હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી સુપર. સો દૈવી તથા આસુરી સ્વભાવ. માય ગોડ. એનીવે કૃષ્ણજી તો બેઠા જ છે ગાય સાથે, એટલે દૈવી વિશે તો ઘણું બધું જ્ઞાન આપ્યું છે અને થોડું ઘણું આપશે પણ ખરા અત્યારનું. અને આ ચિત્ર દેખાય છે, આ ચિત્રમાં એક સાઈડ બ્લુ છે, એક સાઈડ ઓરેન્જ છે, રાઈટ? શું ડિફરન્સ બે બાજુમાં છે એ મને સમજાવશો? લેટ મી આસ્ક હુ વિલ ટેલ. યસ યસ, દિવ્યા માતાજીના એકાઉન્ટમાંથી કોણે હેન્ડ રેઝ કરેલ છે? યસ પ્લીઝ. આ એક સાઈડ છે, એના માથા ઉપર આમ સર્કલ જેવું છે. સો હાઉ ડઝ શી લુક લાઈક? આવું કોણ હોય જેના માથા ઉપર સર્કલ હોય? એન્જલ. એન્જલ. યસ સ્મિતા માતાજી, એન્જલ, પરી, રાઈટ? અને બીજી બાજુ શું છે? એના કાન કેવા છે? એકદમ ત્રિકોણ જેવા. અને માથા ઉપર શું છે? ડીમન. હા, ડીમન છે. યસ, ડિમન. ડેવિલ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. સો વન સાઈડ ડીમન, વન સાઈડ એન્જલ. આવું કેવી રીતે હોય શકે? સ્પ્લિટ પર્સનાલિટી. બહુ સરસ છે. આજના અધ્યાયમાંનો એક આ ટેક અવે છે. આપણે જેમ જેમ આગળ પ્રોગ્રેસ કરશું ને આવશે, બહુ ઇમ્પોર્ટન્ટ ટેક અવે છે. આમ તો 24 શ્લોકો છે, 24 શ્લોકોમાં ઘણું બધું જ્ઞાન છે. આજે દીપલ માતાજી અનુવાદ વાંચ્યા, જેને પણ સાંભળ્યા હશે, કારણ કે શ્લોકમાંથી ડાયરેક્ટ સમજ ના પડે તો અનુવાદમાંથી તો પડે. એટલે ઘણું બધું જ્ઞાન છે કે આપણે આપણી જાતનું સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન કરવાની બહુ મજા આવે. એકચ્યુઅલી કોઈ પણ લાઈનમાં આગળ વધવું હોય તો સેલ્ફ એનાલિસિસ અથવા સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન એ બહુ જરૂરી છે. As part of corporate culture, I have attended maybe hundreds of seminars, training programs, and sessions on leadership and personality development. In fact, I have been trained to train people for interpersonal effectiveness. એટલે એમાંનું આ સૌથી પહેલું પગથિયું જે છે ને, એને કહેવામાં આવે છે સેલ્ફ એનાલિસિસ અને સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન. પહેલું પગથિયું કોઈ પણ ફિલ્ડમાં આગળ વધવું હોય, અથવા તો કોઈ પણ ફિલ્ડમાં એન્ટ્રી લેવી હોય, અથવા તો માત્ર આપણે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાંથી નીચે ન પડી જઈએ એટલા માટે પણ જાણવું હોય કે હું કઈ સ્થિતિમાં છું, તો પણ સેલ્ફ એનાલિસિસ, સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શન બહુ જરૂરી છે. ભગવાન જે છે એ અર્જુનને પહેલા જ કહી દેશે કે એની કઈ પોઝિશન છે આ અધ્યાયમાં. એટલે ઇઝીલી આપણને ખબર પડે છે કે આ અધ્યાય અર્જુનજી માટે તો નથી, રાઈટ? અર્જુનજી આપણા શ્રદ્ધેય છે. અર્જુનજી ભગવાનના ભક્ત છે, અને જે ભક્ત હોય ને એ હંમેશા એને આપણે શ્રદ્ધેય ગણવાનું. તમે બધાએ જો અહીંયા આગળ આવો છો, તમે બધા શ્રદ્ધેય છો, કારણ કે તમે બહુ જ પૂર્વજન્મમાં કે આ જન્મમાં બહુ ખૂબ, જેને કહેવાય ને કે સુકૃતિ કરીને આવ્યા છો. સુકૃતિ અને દુષ્કૃતિ આપણે જોયું હતું ને. તો તમે એવા કર્મો લઈને આવ્યા છો કે ભગવદ્ ગીતામાં તમે ચર્ચામાં ભાગ લઈ શકો છો, અને ફરીને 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 લઈ રહ્યા છો. અને ધીરે ધીરે ઘણા બધા લોકો જે છે, મેં જોઈ રહ્યો છું કે તમે વધુને વધુ સેવાઓ આપવા માટે આગળ વધી રહ્યા છો. સો અર્જુનજી માટે આ જ્ઞાન નથી. અર્જુનજી ભગવાનના શાશ્વત પાર્ષદ છે, નર નારાયણ તરીકે ભગવાન સાથે પહેલા જન્મી ચૂક્યા છે. આખી એ ગીતા આપણા માટે છે કે ભગવાનને ખબર છે 5000 વર્ષ પછી આપણે બધા ભેગા થઈને આ ગીતાને સમજવાનો પ્રયત્ન કરશું. ભગવાને કીધું હતું ને કે મને પહેલાનું બધું યાદ છે. અર્જુનને કહે છે તને યાદ નથી. તો એવી રીતે ભગવાનને ભવિષ્યનું પણ બધું ખબર છે. એટલે ભગવાનને ખબર હતી કે 2021માં આપણે બધા સાંજના 8 વાગે આજે મંગળવારે બેસીને એમના શબ્દોને ફરીથી જેને કહેવાય કે જાણવાનો પ્રયત્ન કરશું. એટલે આ જ્ઞાન આપણા બધા માટે છે. એટલે ખૂબ ખૂબ આભાર છે તમારા બધાનો જોઈન થવા માટે. બહુ સરસ અધ્યાય છે આજનો.
દૈવ તથા આસુરી સ્વભાવ, ડેમોનિયાક એન્ડ ડિવાઇન નેચર. ઓકે, અત્યારે 16મો છે. તો ભગવાન જે છે એ દૈવી ગુણોનું વર્ણન કરે છે. એમાં સૌથી પહેલું ભગવાને નિર્ભયતા મૂકી. અભયમ સત્વ સંશુદ્ધિ. અભયમ, વાય અભયને શું કામ પહેલો દેવી ક્વોલિટી કીધું છે? પ્રભુપાદનું તમે ભાવાર્થ વાંચો તો બહુ સરસ સમજાવે છે. પ્રભુપાદ કહે છે કે જેનામાં જેટલી નિર્ભયતા હોય તેટલો તે આધ્યાત્મિક માર્ગ પર વધારે આગળ વધી શકે. અને એમાં દાખલો આપે છે કે જો કોઈ વ્યક્તિને ભગવાન પર શ્રદ્ધા જ ન હોય તો એ પોતાનું ઘર છોડીને સંન્યાસી બની જ ના શકે. કે એને કેમ કોન્ફિડન્સ આવે કે મને 2 ટાઈમનું ખાવાનું મળી જશે, મને રહેવાનો પ્રોબ્લેમ નહીં થાય, મને મારી જે આકાંક્ષાઓ છે એ આકાંક્ષાઓ સંતોષવામાં, સ્પિરિચ્યુઅલ વિશિસ જે આધ્યાત્મિક આકાંક્ષાઓ સંતોષવામાં મને બીજો કોઈ બાદ નહીં નડે, એવી જો એને ભગવાન પર દ્રઢ વિશ્વાસ ના હોય તો એ કેવી રીતે છોડી શકે? એટલે નિર્ભયતા ધીમે ધીમે વધે. પણ અહીંયા આગળ એક મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. નિર્ભયતા વધે એટલે એવું નહીં કે ગમે તેવું રિસ્ક હોય તો કૂદકો મારી દેવાનો, રાઈટ? આગનો સળગતું આગ હોય અને એમાં હાથ નાખી દેવાનું, નિર્ભય છું. ના, એ નિર્ભયતા નથી, એ ગાઢપણ છે, રાઈટ? આજકાલ ઘણા લોકો એવું કરતા હોય છે અને એ કરતા પોતાના શરીરને ઘણી બધી હાનિ પહોંચાડે. ઘણા લોકો મનને હાનિ પહોંચાડે, કારણ કે હું તો નિર્ભય છું, બરાબર, મને માયાનો કોઈ ડર નથી, એટલે હું ગમે ત્યાં જઈને ગમે તે કરી શકું, માયા મને ટચ છે નહીં કરે, રાઈટ? જો એટલી બધી નિર્ભયતા હું કરું તો એ નિર્ભયતા ના કહેવાય, એ ગાંડપણ કહેવાય, રાઈટ? એટલે હંમેશા મારે હેન્ડ્સ અપ કરી દેવા પડે, 2 હાથ ઊંચા કરીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હેન્ડ્સ અપ કરીએ ને, શરણાગતિ લઈ લઈએ તો પછી માયાનો ડર નહીં. કૃષ્ણ જે છે પ્રકાશ સમાન છે, એટલે માયા અંધારું છે, જ્યાં પ્રકાશ હોય ત્યાં અંધારું હોય નહીં. તો અભયમ સત્વ સંશુદ્ધિ, કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ. આપણે બધા જે કરી રહ્યા છીએ, શું કરી રહ્યા છીએ? સેમ, સત્વ સંશુદ્ધિ, કલ્ટિવેશન ઓફ સ્પિરિચ્યુઅલ નોલેજ, આધ્યાત્મિક જ્ઞાનને ખેડાણ કરી રહ્યા છીએ. કલ્ટિવેશન એટલે ખેડવું, ખેતરમાં કેમ ખેડવું પડે એવી રીતે આધ્યાત્મિક જ્ઞાનને પણ ખેડવું પડે. હું તો આવ્યો ને ત્યારે હું કાંઈક કરી રહ્યો હતો અને મીનવાઇલ હું જયશ્રી માતાજીને લલિતકુમાર વેદ પ્રભુનો સંવાદ સાંભળી રહ્યો હતો. એટલે લલિતકુમાર વેદ પ્રભુ કહેતા હતા કે એમને જે નોટ્સ બનાવી છે સવારથી લઈને સાંજ સુધી, એટલે આમ એક લેક્ચર ટુ ધ પોઈન્ટ સાંભળીને વચ્ચે પોઝ કરીને નોટ બનાવેલી છે. ધેટ ઇઝ વોટ ઇટ્સ અ કલ્ટિવેશન. અને પછી ઓટોમેટિકલી યાદ રહે, રાઈટ? તમે સાંભળ્યું હોય, તમે લખ્યું હોય, તમે એના વિશે વિચાર્યું હોય, પછી ક્લાસમાં કંઈક પ્રશ્ન આવે તો ફટાક દઈને ઓટોમેટિકલી ઇટ કમ્સ આઉટ. કારણ કે એટલો ઇન્વેસ્ટ કર્યો છે, એટલો સમય, એટલી મહેનત એમાં ઇન્વેસ્ટ કરી છે, તો ઓટોમેટિકલી કૃષ્ણ હેલ્પ્સ ધોઝ હુ હેલ્પ ધેમસેલ્વ્સ, રાઈટ? તો આ ખેડાણ કર્યું છે એમને. જેવી રીતે ખેતીમાં કેટલી મહેનત પડે, એવી રીતે એવી મહેનત લીધી છે, એ આપણે કરતા રહેવાની છે, રાઈટ? જયશ્રી માતાજી પણ સપ્ટેમ્બરમાંથી આવી રહ્યા છે, લાસ્ટ યર સપ્ટેમ્બર. સો વી આર ઓલરેડી ક્રોસ્ડ, ઓકે? અને ઘણા બધા લોકો લાઈક જિગ્નેશ પ્રભુ 6ઠ્ઠી વાર પોતે પણ હવે તો ભક્તિ રિક્ષા લઈ રહ્યા છે, મે બી કિડ્સ ક્લાસીસ. સો એવરીબડી ઇઝ કલ્ટિવેટિંગ. આપણે પૈસા કમાવા માટે મહેનત કરવામાં પાછું નથી વળતા, તો આધ્યાત્મિક જ્ઞાનની મેળવવા માટે મહેનત કરવામાં શું કામ પાછા પડવું, રાઈટ? વાય? મેં ગઈકાલે આપણે નામાનિષ્ઠા પ્રભુના દર્શન કર્યા, પરમ શ્રદ્ધેય. એમનું જીવનમાં મેં બહુ ઝીણવટથી નજીકથી નિહાળ્યું છે. તમે નહીં માનો, એ હાર્ડલી 3 થી 4 કલાક કદાચ સૂતા હશે. વચ્ચે અમારી રવિવારે સવારે અમારું ડિસ્કશન હતું, ત્યારે કહેતા હતા કે નવી બેચ ચાલુ થાય એની આગળના જે 4 નાઇટ હોય છે એમાં પહેલા બહુ ઉજાગરો એટલે ઊંઘવાનું જ ન હોય, એટલું બધું કામ હોય, 20-25 હજાર રજીસ્ટ્રેશન આવે અને એના પછીના કામ બધા. પણ પછી નાઉ ઓનવર્ડ્સ એક દેવિકા માતાજી કરીને વોલેન્ટિયર છે. સી ઇઝ અ હાઉસ વાઇફ, અને સી હેઝ ટેકન ધ રિસ્પોન્સિબિલિટી, અને સી ડઝ નાઉ, કારણ કે 20 બેચ થઈ ગઈ એટલે એમની પણ અથોરિટી આવી ગઈ છે, તો એમને લઈ લીધું. તો પ્રભુ કહે છે, નાઉ ફર્સ્ટ ટાઈમ આઈ કુડ સ્લીપ આફ્ટર સો મેની યર્સ 9 to 3. 3 વાગે તો ઉઠી જ જવાનું હોય, અને હી સ્લેપ્ટ ફ્રોમ 9 to 3 ફર્સ્ટ ટાઈમ. અધરવાઇઝ ઓલવેઝ તમે જુઓ, અમારે ગ્રુપ્સ છે અમુક, એમાં એમના મેસેજ 12, 12:30, 1 સુધીના મેસેજ હોય, અને સવારે 3 વાગે તો
ઉઠી જ જાય. ત્યાં આગળ ટેમ્પલમાં તો there is a મિલિટરી શાસન. મિલિટરી વાય કારણ કે કૃષ્ણને શોધવાના છે, સો મહેનત તો કરવી પડે. સો કલ્ટિવેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. જો ભૌતિક જગતમાં મહેનત કરીએ છીએ તો આધ્યાત્મિક જગતમાં કરીએ તો એનાથી સેંકડો ગણું પરિણામ મળે, સેંકડો ગણું, રાઈટ ને. કૃષ્ણજી આપણે એક ડગલાની સામે 100 ડગલા દોડે એવા છે આપણી સામે. એમને જોઈતું જ નથી કે આપણે અહીંયા આગળ ચક્રમાં ફર્યા કરીએ, જન્મ મૃત્યુ જરાવ્યા હતી. એમને છે તરત પાછો લઈ આવો. એટલે કલ્ટિવેશન કરવા માટે બધાને વિનંતી છે, ભગવદ્ ગીતા ના હોય તો ચોક્કસ વસાવો, પ્લીઝ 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 પ્લીઝ. મને ખ્યાલ છે થોડાક મહિના પહેલા આરતી માતાજીનો મેસેજ હતો, દુબઈમાં એરિયા શોધી લાયા કે ક્યાં મળે છે, અને પોતે જઈને પાછું આજે ફોરેન કન્ટ્રીમાં કોઈ જગ્યાએ જવું, કોઈ વ્યક્તિને શોધવા એપ્રોચ કરો, ત્યાં જઈ અને ભગવદ્ ગીતા ઇંગ્લિશ, ભગવદ્ ગીતા ગુજરાતી, કારણ કે ફેમિલીમાં ઇંગ્લિશ વાંચવા વાળા હોય, ગુજરાતી વાંચવા વાળા હોય, રાઈટ. મને મારી પાસે પણ બે છે. એટલે પણ પ્લીઝ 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 ડુ પ્રોક્યોર. હાર્ડ કોપી તમે લેશો ને એટલે એના બે કામ થાય. એક તો આપણે એમાં ઇન્વેસ્ટ કર્યું હોય એટલે આપણને ડેફિનેટલી એમાંથી કંઈક લેવાની ઈચ્છા થાય, એટલે આપણે હંમેશા એનું રિટર્ન લેવા માટે વાંચીએ. અને બીજું, કોઈ ફિઝિકલ વસ્તુ હોય ને તો એની સાથે હંમેશા એટેચમેન્ટ થાય, કારણ કે આપણી ઇન્દ્રિયો જે છે એ ભૌતિક છે, રાઈટ. તો એને સામે કોઈ ભૌતિક વસ્તુ હોય તો તરત એની સાથે, અને તમે વાંચતા હો ને, ખરેખર મારો અંગત અનુભવ છે, પર્સનલ એક્સપિરિયન્સ. ઘણા બધા લોકો એમાં હા પણ ભરેલી છે કે આ સાચું છે. જ્યારે એ બુક સાથે હું વાંચતો હોઉં તો મને એ બુક હાથે લગાવ થઈ જાય. કોઈ વ્યક્તિ સાથે આપણે વાતો કરીએ ઘણો ટાઈમ, તેની હારે આપણને કેમ એક એટેચમેન્ટ અથવા તો એને કહેવાય કે એક કનેક્શન થાય. એટલીસ્ટ એટેચમેન્ટ નહીં તો કનેક્શન તો થાય, રાઈટ. એવી રીતે બુક પણ છે ને, એને આપણે પેલી સ્થૂળ વસ્તુ નહીં સમજવાની. પ્રભુપાદે કીધું છે મારી બુક્સ જે છે એ કૃષ્ણજીએ પોતે લખાવેલી છે, એટલે એ બુક્સમાં કૃષ્ણ પોતે છે. તમને લીટીએ લીટીએ, લાઈને લાઈને કૃષ્ણ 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 મળે, રાઈટ. તો એની સાથે આપણો એક સંબંધ બની જાય. હરે કૃષ્ણ પ્રભુજી, મેં 3 દિવસ પહેલા લીધી આ ગીતા. હરી બોલ. બહુ સરસ. 3 દિવસ પહેલા જ લીધી. હરી બોલ. બહુ સરસ માતાજી, થેન્ક યુ. સો થેન્ક યુ. લાઈક ધેટ પ્લીઝ. અને જેની પાસે ના હોય અને કોઈ લે તો મને શેર કરજો, વોટ્સએપ થી શેર કરજો. આપણે ક્લાસમાં વહેલા આવીએ અથવા તો પૂરો થઈ જાય પછી પણ શેર કરી શકો છો. સો પ્લીઝ ડુ શેર. બહુ ઉત્સાહ મળે, બહુ પ્રેરણા મળે. વેરી નાઇસ. કારણ કે જ્યારે કૃષ્ણજીની સામે આપણે જતા હોઈએ ને તો આપણે સાથે બીજા કોઈ પણ આપણી સાથે જોડાય ને તો આપણને બહુ આનંદ થાય, રાઈટ. હા ચાલો બધા હારે જ આશું આપણે કૃષ્ણજી પાસે, રાઈટ. સો પ્લીઝ ના હોય તો ડુ પ્રોક્યોર. ઇવન ખુશ્બુ માતાજી 2-3 અઠવાડિયા પહેલા જઈને 2-3 ભગવદ્ ગીતા લઈ આવે, ઇંગ્લિશ, ગુજરાતી, અને આપવા માટે પણ, નોટ ઓનલી પોતાના માટે કે હું અહીંયા આગળ આપીશ, મારા પેલા ફ્રેન્ડને આપીશ, મારા સગાને આપીશ, લાઈક ધેટ. સો પ્લીઝ ડુ ઇટ. કારણ કે કલ્ટિવેશન છે, કલ્ટિવેશન, ખેડાણ, રાઈટ. એટલે સોફ્ટ કોપી ઇઝ ઓકે ફોર સર્ચિંગ ઓર કંઈક એનાલિસિસ કરવું હોય, વર્ડ શોધવું હોય, ધેટ્સ ઓલ રાઈટ. vedabase.com પર છે ઇંગ્લિશમાં, યુ કેન ફાઇન્ડ ઇટ. હિન્દીમાં પણ ક્યાંક બીજી કોઈ વેબસાઇટ પર છે. બટ હાર્ડ કોપી ઇઝ હાર્ડ કોપી. ઇવન મનદીપ પ્રભુ પણ મંગાવી હતી, મને યાદ છે, રાઈટ મનદીપ પ્રભુ. સો everybody has it and you get it if you don't have. અને શક્ય હોય તો બીજાને આપો, that is also important. ત્રીજું છે દાન. obviously donation is very important, right. જે બી દાન કરીએ, પ્રભુપાદ તો લખે છે કે આવકનો 50% હિસ્સો દાન કરવો, રાઈટ. પણ ડિપેન્ડિંગ અપોન કે આપણી આવક કેટલી છે, આપણી જરૂરિયાત કેટલી છે, ભવિષ્ય માટે કેટલું રાખવાનું છે. બટ વી મસ્ટ ડોનેટ. વાય વી શુડ ડોનેટ? બીકોઝ એઝ વી ડોનેટ we actually get rid of so many karmas, so as we donate, આપણે કામ કરીએ છીએ, આપણા કામમાં ઘણા બધા પાપ રહેલા હોય છે, રાઈટ. તો જ્યારે આપણે કૃષ્ણ ભાવનામૃત માટે, ભગવાનના કાર્ય માટે ડોનેટ કરીએ તો આપણું જે કાર્ય જે છે એ દૈવી બની જાય છે, ડિવાઇન બની જાય છે. એકચ્યુઅલી ભક્તિની પ્રક્રિયા જે છે એનું સાયન્સ આ જ છે, બહુ જોરદાર સાયન્સ છે. આ શું સાયન્સ છે કે કામ ભૌતિક જ કરવાનું, પણ એ કામને કેવું બનાવી દેવાનું, એને આધ્યાત્મિક બનાવી દેવાનું. અને આધ્યાત્મિક કેવી રીતે બનાવી દેવાનું? એને કૃષ્ણ સાથે કનેક્ટ કરીને. હું પણ જઉં છું ઓફિસ, રાઈટ. સમટાઈમ્સ 9 hours, સમટાઈમ્સ 10 hours I have to work. કોર્પોરેટ્સમાં છું, રાઈટ. આઈ કેન નોટ. મેં તમને વાત કરી હતી કે હું એક ઇન્ડિયન મલ્ટીનેશનલ કંપનીમાં સિનિયર ડેપ્યુટી જનરલ મેનેજર તરીકે સેવા આપી રહ્યો છું. સો આઈ હેવ ટુ વર્ક. ધેન હાઉ કેન આઈ કનેક્ટ? મારા કામને કેવી રીતે, જો હું 10 કલાક બીજું કાંઈ કરીને આવતો હોઉં તો પછી મારું મન કેવી રીતે ભગવાનના જપમાં લાગે? અથવા તો
તમારી વાત કરું કે એક માતાજી હમણાં જ મને લખ્યું હતું કે જપ કરવાની મજા નથી આવતી, મન નથી થતું, સોરી મજા નથી આવતી નહીં, મન નથી થતું. મન કેમ ન થાય કે જપની સિવાયનો જે આપણો સમય હોય એ સમય આપણે ભગવાનને ડોનેટ નથી કરતા. રાઈટ? તમે ખાવાનું બનાવો છો તો તમારા માઇન્ડમાં હોવું જોઈએ કે ખાવાનું બનાવીને મારે કૃષ્ણજીને ધરાવવાનું છે. તમે ઘરમાં કચરો વાળો છો, તમારા માઇન્ડમાં હોવું જોઈએ કે આ કચરો વાળીને પછી આ ઘર જે છે એ કૃષ્ણજીનું છે, કૃષ્ણજી અહીંયા આગળ રહે છે, એમના માટે મારે સાફ કરવું છે. તો એ રીતે કરીને આપણે કરશું. જે કંઈ પણ નાના કામ હોય, સમોર અધર વે કનેક્ટ. ઇવન એક બહુ બીજું ઉદાહરણ પણ વારે વારે મેં આપ્યું છે કે તમે બધાએ સાંજના 8 વાગે આવી ગયા, બરાબર? આખા દિવસમાં હંમેશા યાદ હોય આજ તો 16મો દિવસ છે, એટલે માઇન્ડમાં એક ઇમ્પ્રિન્ટ હોય કે ના 8 વાગે અથવા તો 7:30 વાગે, ઘણા લોકો તો અર્લી બર્ડ્સ 7:30 વાગે તો મારે ત્યાં જોઈન થવાનું છે. આખો દિવસ તમને દિવસમાં જો 4 વાર 5 વાર 7 વાર 10 વાર યાદ આવે ને, બાકી બધું તમારું કામ સ્પિરિચ્યુઅલ કન્વર્ટ થઈ ગયું. આજ તો એની ખૂબી છે સાહેબ, આજ એની મોટી વસ્તુ છે. તમે જેટલી વાર યાદ કરો કે મારે 8 વાગે, ભલે અત્યારે હું આ કામ કરું છું, 8 વાગે જઈને મારે ભગવદ્ ગીતાનો ક્લાસ કરવાનો છે, અથવા તો દેવ્યાની માતાજી છે, બરાબર, 16મો અધ્યાય વાંચવાનો છે. છેલ્લા કદાચ અઠવાડિયાથી 10 દિવસથી 15 દિવસથી મેં બી ગઈ વખતે જ નક્કી થઈ ગયું હતું. અમારું શિડ્યુલ તો પેલો આપણું ચાલુ થાય ને પહેલા જ નક્કી થઈ જાય. તો ગઈ વખતે જ નક્કી, ત્યારના એ મહેનત કરતા હશે, ત્યારના એ કનેક્ટ થઈ ગયા, બરાબર. વાંચ કરે, એની સાથે બોલ્યા કરે, સાંભળ્યા કરે, તો શું થયું? એટલા બધા દિવસ એના સ્પિરિચ્યુઅલાઇઝ થઈ ગયા. ખાતે ખાતે ઇવન ઊંઘમાં બી ઉઠે તો સવારે યાદ હોય કે આ શ્લોકનો આ પેલો ઉચ્ચાર છે ને, પેલો 16 બોલતા હતા, રાઈટ? 16 અધ્યાય 16 બોલતા એમને આમ 2 મિનિટ પોઝ લીધો, એટલે મને લાગ્યું આની પાછળ એમને ડેફિનેટલી એફર્ટ કર્યો છે, રાઈટ? જિગ્નેશ પ્રભુ વાત કરતા હતા, 12મો અધ્યાય લીધો હતો ડોક્ટર જિગ્નેશ પ્રભુ, રાઈટ? એટલે મેં એમને કીધું, જિગ્નેશ પ્રભુ તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? એટલે તરત મેં એમના પછી એમની સાથે વાત કરી. તો મને કહે કે બહુ સરસ. મેં કીધું રાત્રે ઊંઘમાં કૃષ્ણજીને યાદ આવી? મને કે ચોક્કસ આવી, ગીતાજીને યાદ આવી. કેમ? 3 દિવસથી હી વોઝ પુટિંગ એફર્ટ, એ 3 દિવસ એમના 24 કલાક સ્પિરિચ્યુઅલ થઈ ગયા, આધ્યાત્મિક થઈ ગયા. વેદ પ્રભુ કહેતા હતા કે હું સવારના નોટ બનાવું, સાંભળું લખું વાંચું, સાંભળું લખું વાંચું, સાંભળું લખું. શું થયું? આખું ટોટલી સ્પિરિચ્યુઅલ. એટલે આપણે એમ ના કરી શકીએ 100% સ્પિરિચ્યુઅલ, તો જે કરતા હોઈએ એને કંઈક કનેક્ટ કરવાનું, આપણો સમય ડોનેટ કરવાનો છે. આ દાન જે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? સમયનું ડોનેશન, શક્તિનું ડોનેશન, ઇન્ટેલેક્ટનું ડોનેશન, રાઈટ? ઘણા બધા લાઈક આરતી માતાજી છે, આરતી માતાજી દર વખતે ઘણા બધા લોકોને મોકલાવે, ઘણા બધા ગ્રુપ્સમાં મોકલાવે. એક દેવલ માતાજી છે, રાઈટ? સી ઇઝ ઓલ્સો ફ્રોમ સેમ આઈ થિંક દુબઈ. તો ઘણા બધા લોકોને મોકલાવે. વોટ સી ઇઝ ડુઇંગ? સી ઇઝ ડોનેટિંગ હર ઇન્ટેલેક્ટ, રાઈટ? કે તમારી બુદ્ધિને તમે જે રસ્તો બતાવો કે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ ક્યાં થઈ શકે, એને કેવી રીતે પ્રોપાગેટ કરી શકાય. ધેટ ઇઝ ઓલ્સો ઇન્ટેલેક્ટ, રાઈટ? યુઝિંગ ધ ઇન્ટેલેક્ટ ફોર કૃષ્ણ. શબ્દોનો ઉપયોગ કોઈને કહેવા માટે, ના તમે આ કરજો આ ક્લાસ, એ પણ આપણું શું છે? આઈ એમ ડોનેટિંગ માય વર્ડ્સ ફોર કૃષ્ણ. મન વચન કર્મમાંથી જે કંઈ પણ થઈ શકે. અને ધન તો ઇમ્પોર્ટન્ટ છે જ, રાઈટ? કોઈ પણ પ્રોગ્રામ હોય આજના જમાનામાં એ બેકબોન વગર ના ચાલે, ઓનલી નર્વ્સ થી ના ચાલે. મસલ્સ આર ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, રાઈટ? નર્વ્સ આર ઇમ્પોર્ટન્ટ to systemize, to make it very systematic and authentic and all the way. And the muscles are important that it continues for long. આ 20મો અધ્યાય 20મા બેચ સુધી કેમ ચાલ્યું? ઘણા બધા લોકોએ ખૂબ હૃદયપૂર્વક ડોનેશન આપ્યું છે. અમે જ્યારે પહેલો અધ્યાય ચાલુ કર્યો, પ્રભુજીએ કીધું હતું, બહુ ફાંફા હતા. તમને આ શબ્દ ફાંફા કહું છું ને, તમને નહીં ખબર હોય, એક વસ્તુનો પ્રોબ્લેમ હતો. એક જૂનનો એકાઉન્ટ લેવાનું હોય, એના આટલા બધા એકાઉન્ટ્સ લેવાના, અને એનું બધું બિઝનેસ એકાઉન્ટ, પેમેન્ટ સાથે, ઇટ વોઝ વેરી ડિફિકલ્ટ. સ્વયંસેવકો નહીં, કેવી રીતે કરવું આ બધું, રાઈટ? એક લેંગ્વેજ નવી ચાલુ કરવી હોય ને તો આમ એવું લાગે કે અરે બાપા, જાણે પહાડ ચડવાનું છે. કારણ કે નવી લેંગ્વેજ ચાલુ કરવી એટલે બધા પ્રેઝન્ટેશનો ટ્રાન્સલેટ કરવા, એટલે ખાલી એવું નહીં ગૂગલમાં નાખીને ટ્રાન્સલેટ કરીને મૂકી દીધું. એનું પ્રૂફ રીડિંગ થાય, પ્રૂફ રીડિંગ થયા પછી એનું પાછું માસ્ટર પ્રૂફ રીડિંગ થાય, બરાબર? એટલે there is so many issues, એટલે there are tremendous challenges. અને કેનાથી થયું? બધા ભક્તોએ દિલ ખોલીને આમાં પોતાના, જેને કહેવાય ને કે અમૂલ્ય સમયનું, પોતાની શક્તિનું, પોતાના ભાષાના જ્ઞાનનું. હું ઘણીવાર ભાષાના શિક્ષક હોય તો હું ઘણીવાર ખાસ કરીને દિલથી એપ્રિશિએટ કરું, રાઈટ? કે તમારા બધાની જરૂર છે. સો ભાષાનું જ્ઞાન. અને છેલ્લે જે લક્ષ્મીજી જે આવે, કારણ કે લક્ષ્મીજી છે એ કૃષ્ણના સહચરી છે, રાઈટ? એટલે
લક્ષ્મી કોના માટે છે? તો ભગવાન માટે છે, કૃષ્ણજી માટે છે. તો આપણે જો આપણી પાસે રાખવાનો મોહ રાખીશું તો બહુ ટકશે નહીં. ચંચલા દેવી છે. તો જેટલું પણ શક્ય હોય, મારી અત્યારની જરૂરિયાત, મારી ભવિષ્યની જરૂરિયાત, એટલું મારું જો થઈ જાય તો બાકીનો ભાગ મારે જરૂર જેટલો બને એટલો, ફૂલ નહીં તો ફૂલથી ફાકડી. તો ઇટ્સ અ સ્ટેપ, ધીરે ધીરે વી કેન ડુ સ્ટેપ. ટુડે આઈ કેન કન્ટ્રીબ્યુટ મે બી 1 રૂપીસ, બટ કૃષ્ણા સીઝ યસ હી હેઝ સ્ટાર્ટેડ નાઉ. એને શરૂઆત કરી છે. જરૂર એનું જેને કહેવાય ને વિશાલતા, ભગવાનના 6 ઈશ્વર્યોમાં એક આવે છે ત્યાગ. એટલે ત્યાગ બી એક ઐશ્વર્ય ગણાય છે. આપણને આશ્ચર્ય થાય, અરે બાપા છોડવું તો કઈ ઐશ્વર્ય થોડું હોય, ભોગવવું એના ઐશ્વર્ય કહેવાય. ના, ત્યાગ પણ ઐશ્વર્ય છે. વી મસ્ટ ડેવલપ ધીસ કેટેગરી, રાઈટ? જે બી આપણું મન હોય થોડું તો થોડું, પણ જરૂર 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 ડોનેટ કરો. તમે જોજો કે તમારા કોન્શિયસનેસમાં અપલિફ્ટમેન્ટ જે છે ને એના કારણે આવે છે. સો પ્લીઝ ડુ ડોનેટ. અને શેમાં કરવાનું? સાચી જગ્યાએ કરવાનું. ગમે તે વ્યક્તિને ગમે તે જગ્યાએ આપી દો અને તમારા પૈસા લઈને દારૂ પીવા જાય અથવા તો બીજું કંઈ ખરાબ કામ કરે તો તમને પણ એના ખરાબ ફળનું, ખરાબ કર્મનો ભાગ મળે છે. એટલે 100% ઓથેન્ટિક પ્લેસ હોય ત્યાં આગળ કરવાનું. અને એનાથી કૃષ્ણ ભાવના મૂર્તિ વધારે ઓથેન્ટિક પ્લેસ શું હોય શકે, રાઈટ? અને ઇસ્કોન મંગલુરુમાં તો અત્યારે મંદિર બની રહ્યું છે. એટલે તન મન ધનથી બધાને વિનંતી છે, પ્લીઝ ડુ ડોનેટ. ઓકે, સ્થિર નિશ્ચય. તમે બધા આજે કેટલામો દિવસ? 16મો દિવસ. સ્થિર નિશ્ચય સાથે, રાઈટ? એ ઉત્સાહ, એ નિશ્ચય, એ ધૈર્ય, એને ખરેખર વંદન છે. અને એ જ બનાવી રાખવાના કે તમે નક્કી કર્યું 18 દિવસ તમે 1 કલાકનું ઇન્વેસ્ટ કરો છો. એવી જ રીતે આગળ ભક્તિ વૃક્ષામાં દર અઠવાડિયે 1 જ કલાક હોય છે. લેવલ 2માં દર અઠવાડિયે 2 જ કલાક હોય છે, રાઈટ? પ્લીઝ કન્ટિન્યુ આ જર્ની. અને તમે જોજો એટલો નિશ્ચય તમે બનાવશો ને, સામે કૃષ્ણજી તમારા માટે બીજો વધારે મોટો નિશ્ચય બનાવવાની વ્યવસ્થા કરી નાખશે, રાઈટ? ઇટ્સ ઓલવેઝ આપણે તો કાંઈ કરતા જ નથી. મને એવું લાગે કે હું કાંઈ કરું છું. અરે બાપા, એની ઈચ્છા ના હોય તો મારા મોઢામાંથી અવાજ કેમ ન નીકળે, રાઈટ? સીધી થત થઈ જાય. ઇટ્સ હિઝ વિશ ઓનલી. પણ હું જો થોડુંક કરીશ તો ભગવાન મને વધારે બળ આપશે નિશ્ચય લેવાનું. ત્રીજું, સ્વનિયંત્રણ. આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું છે. બલિદાનનું પ્રદર્શન, સરળતા, અહિંસા, વી હેવ ટોક્ડ અબાઉટ ધીસ, રાઈટ? ફ્રીડમ ફ્રોમ એનવી, સત્યતા, તમામ લોકો માટે કરુણા, સ્વચ્છતા, રાઈટ? તો આપણે આ બધું જોયું છે. સો વિલ નોટ પોન્ડર. હવે ભગવાન કહે છે કે આ બધું તો જોયું, પણ રાક્ષસી પ્રકૃતિ વિશે પણ તને કહું. દૈવીનું તો બહુ કહી દીધું. ઇવન ભગવાન તો ત્યાં સુધી સર્ટિફિકેટ આપી દે છે અર્જુનને. જો ભગવાને અર્જુનને આગળ પણ સર્ટિફિકેટ આપી છે, અહીંયા પણ સર્ટિફિકેટ આપે છે. ઘણા લોકો જે છે અર્જુન ઉપર આગળ કરતા હોય છે કે અર્જુન તો છે ને કે કાંઈ હતો નહીં, કે એને તો છે ને બધા જે પાવરફુલ લોકોનો સપોર્ટ મળ્યો ને એટલે આગળ નીકળી ગયો. હા, ઠીક છે, પણ પાવરફુલ લોકો કોને સપોર્ટ કરે? પાવરફુલ લોકો ગાંડા છે. જેમનામાં પાવર હોય એમનામાં ભગવાને ચોક્કસ બુદ્ધિ મૂકી હોય, રાઈટ? એટલે ભગવાન પોતે મોસ્ટ પાવરફુલ છે. ભગવાને કંઈક ઇવેલ્યુએટ કરીને નક્કી કર્યું હશે ને કે અર્જુનને કેમ મારે સપોર્ટ કરવો છે, રાઈટ? દ્રોણ જે છે, દ્રોણ જેવા દ્રોણ પોતાના પુત્રને એમને બ્રહ્માસ્ત્ર પાછું ખેંચવાની વિદ્યા નથી આપી, અર્જુનને આપી છે, રાઈટ? હાઉ? વાય? સો હી વોઝ દૈવી પ્રકૃતિ. ભગવાન અહીંયા એને સર્ટિફિકેટ આપે છે. મામ સુચ. સુચ એટલે શું? હરે કૃષ્ણ. મામ સુચ. કોણ છે? જિગ્નેશ પ્રભુ છે. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ और લલિત કુમાર વેદ પ્રભુ બે. ત્રીજું કોણ જવાબ આપી શકશે? 2 જણાએ તો આપવા જ જોઈએ. માન સુચ. વોટ ઇઝ ધ મીનિંગ ઓફ માન સુચ? સુચ. 1 2 3 4 5. નહીં? ઓકે, સો ધેન આઈ વિલ હેવ ટુ ટેલ. ઓકે, હું તમને એનું ક્લુ આપી દઉં. ચાલો, 18મા અધ્યાયના 66મા શ્લોકમાં કહે છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. એમાં પણ મા શુચ આવે છે, બરાબર? મા શુચ. તો અહીંયા આગળ પણ ભગવાન કહે છે અર્જુનને, તું ચિંતા ના કરીશ. મા શુચ એટલે ચિંતા ના કરીશ. ડોન્ટ વરી. આપણે તો અહીંયા આગળ સૂત્ર ચાલે ને, ડોન્ટ વરી, બી હેપી, રાઈટ? તમે બધા અનમ્યુટ નથી કરી શકતા એવું તો નથી ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. જતા રહેતા રહેવા વચ્ચે. ઓકે, ગઈકાલે એવું થયું હતું ને એટલે મેં આજે ચેક કરી લીધું. સો સાંભળવામાં એક ધ્યાન થઈ ગયા છે ગુરુજી, એટલે ઓકે ઓકે, હોપ એવું જ હોય. નહીં તો ઊંઘ પણ આવી જાય, એવું ના હોવું જોઈએ. એટલે વચ્ચે હરે કૃષ્ણ જરૂરી છે.
હા હા જિગ્નેશ પ્રભુ લખે છે હોસ્પિટલમાં છે, જુઓ સર્જન છે, ડોક્ટર છે અને હોસ્પિટલમાં હોય છે, છતાંય કમિટમેન્ટ છે, પ્રેરણા લેવાની છે આપણે બધાએ, ધેટ ઇઝ હાઉ. જ્યારે મને નક્કી કર્યું હોય કે ના કરવું છે તો કરવું છે. સો અર્જુનને ભગવાને સર્ટિફિકેટ આપ્યું છે અહીંયા કે તું દૈવી પ્રકૃતિ સાથે જન્મ્યો છે, તું ચિંતા ના કરીશ. જુઓ કેટલું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, તું ચિંતા ના કરીશ. જ્યારે આપણે ઓકે, જ્યારે ભગવાન જે છે એમ રાક્ષસી ગુણો વિશે, આસુરી ગુણો વિશે કહે છે, તો અર્જુનને શું કહે છે? તું ચિંતા ના કરીશ. કેટલો પ્રેમ છે અર્જુન પ્રત્યે. અને સર્ટિફિકેટ આપી દીધું. કોના માટે આપ્યું? ખાલી અર્જુન માટે? પ્રદીપ પ્રભુ, હરે કૃષ્ણ. યસ. સો સો ભાવના માતાજી, ડોક્ટર ભાવના માતાજી, હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ યોર સેલ્ફ. ઓકે. સો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે અર્જુનને સર્ટિફિકેટ આપ્યું, આપણા બધા માટે પણ આપ્યું છે. આપણા બધા માટે કેમ આપ્યું અર્જુનને સર્ટિફિકેટ? ભગવાન અર્જુનને ના કીધું હોત તો ના ચાલે? ચાલે તો આટલી મોટી ગીતા એને એકલાને સંભળાવી, તેને કહેવાય પર્સનલ ટ્યુશન ક્લાસ, બરાબર, 1-to-1. પણ એટલે અર્જુનને ખ્યાલ હતો, પણ આપણા બધાને અર્જુન પ્રત્યે ભાવ જાગે એ પણ મહત્વનું છે, રાઈટ? ભક્તો પ્રત્યે ભાવ જાગે ને ત્યારે સમજવાનું કે ભક્તિમાં પ્રગતિ થશે. ને જ્યાં સુધી ભક્તો પ્રત્યે ભાવ ન જાગે તો સમજવાનું કે હજુ પ્રગતિ ધીરે ધીરે થશે, રાઈટ? જે કોઈ પણ ભગવાન પ્રત્યે સમર્પિત હોય, આપણને એમના પ્રત્યે જેને કહેવાય કે આદરનો ભાવ, પ્રેમનો ભાવ, એમના માટે કંઈક સેવા કરવાનો ભાવ જાગે તો સમજવું કે ચોક્કસ કૃષ્ણની કૃપા થઈ છે, ચોક્કસ કૃપા થઈ છે, 101%, રાઈટ? સો અર્જુનને ભગવાને સર્ટિફિકેટ આપ્યું એટલા માટે કે આપણને અર્જુન પ્રત્યે ભાવ જાગે. અર્જુનજીને આપણે ભગવાનના કાયમી પાર્ષદ સમજીને એમને આપણે જેને કહેવાય ને કે એક આદર સાથે, માન સાથે વિચારવાના છે. તો ભગવદ્ ગીતાનું જ્ઞાન તો જ આપણી પાસે જેને કહેવાય ને કે ફાસ્ટ આવશે. જો ફાસ્ટ લેવું હોય તો અર્જુનજીને જરૂરી છે, નહીં તો ઘણી જગ્યાએ અર્જુનજીને લોકો જે છે ઇવન કૃષ્ણજીને કાઢી નાખે છે, તો અર્જુનજીની તો ક્યાં વાત છે. એટલે ટુ ગેટ ધીસ નોલેજ વી મસ્ટ રિસ્પેક્ટ અર્જુન. અર્જુનને કહે છે તારામાં કોઈ આસુરી ગુણ નથી, તું દૈવી ગુણ સાથે જન્મ્યો છે, પણ છતાંય હું તને કહું છું. તો આસુરી ગુણ શું છે? પહેલો જ આસુરી ગુણ, ભગવાનમાં કોઈ શ્રદ્ધા નથી. હરી બોલ. ભગવાનમાં શ્રદ્ધા ના હોવી અને આસુરી ગુણ કીધો છે. Can you imagine in today's world we have more than maybe 90% of the people who don't have faith. શ્રદ્ધા નથી. ભગવાન છે કે નહીં કોને ખબર? ક્યાં જોયા છે ભાઈ? કોઈ દાડો મેં બોલાયા તો આયા? ઇવન સમાજમાં પણ એવું હોય કે કંકોત્રી લખીને ના આયા ને તો કે મેં બોલાયા હતા. આવવું તો જોઈએ ને, ના આવે તો ફોન કરીને કહેવું જોઈએ ને કે હું નથી આવતું. આ તો ભગવાનને હું કાયમ બોલાવું છું તો આવતા નથી, ચલો સમજે આખી દુનિયાનું કામ હશે એમને, એને આ પૃથ્વીનો ગોળો ગોળ ગોળ ફેરવવામાંથી ઊંચા નહીં આવતા હોય બિચારા. હું તો અહીંયા આગળ મારું વ્હીકલ ફેરવવામાંથી ઊંચો નહીં આવતો, તો એ તો આગળ બધા ગ્રહો ફેરવી રહ્યા છે, એટલે ડેફિનેટલી બીજી હશે. પણ કહેવું જોઈએ ને કે હું બીજી છું. જસ્ટ લાઇટર પાર્ટ. એટલે મને શ્રદ્ધા નથી કે ભગવાન છે, રાઈટ? અને આવી ઘણી મોટા ભાગનું જે આપણા અત્યારના લોકોનો સમાજ છે એ આ કેટેગરીમાં આવે છે. અને આ કેટેગરીમાં આવીએ આપણે તો ભગવાને કીધું છે કઈ પ્રકૃતિ છે આપણી? આસુરી પ્રકૃતિ છે, રાક્ષસી પ્રકૃતિ છે. ઇરરિસ્પેક્ટિવ ઓફ વોટ ક્વોલિટીઝ આઈ હેવ, ઇરરિસ્પેક્ટિવ. મારામાં ઘણા બધા સારા ગુણો હોય, હું એકદમ સત્ય વચન વાળો હોઉં, અથવા તો હું ખૂબ દાન કરું છું, હું ખૂબ જેને કહેવાય ને કરુણા વાળો છું, બીજા લોકોનું ખૂબ ધ્યાન રાખું છું, રાઈટ? હું પૂરેપૂરો શાકાહારી છું, હું ખૂબ ઉપવાસ કરું છું, હું ખૂબ યજ્ઞ કરું છું. નથિંગ મેટર્સ. કાંઈ મહત્વ નથી. પ્રભુપાદ પણ એવું કહેતા, ડુ યુ બિલીવ ઇન કૃષ્ણ? તમને ભગવાનમાં શ્રદ્ધા છે? ઇફ નોટ ધેન યુ આર રાસ્કલ. પ્રભુપાદ આવું કહેતા. આપણે એવું ના કહેવાય, આપણે પ્રણામ કરીએ. પણ શ્રદ્ધા કેળવવી જરૂરી છે એટલા માટે કહું છું. શ્રદ્ધા કેળવવી શા માટે જરૂરી છે? શ્રદ્ધા ના હોય અત્યારના સ્ટેજ પર, ઇટ્સ અન્ડરસ્ટેન્ડેબલ, ઠીક છે?
પણ તમે 16 દિવસ સુધી આગળ આવ્યા એટલે ડેફિનેટલી તમને એવું લાગે નથી, પણ શ્રદ્ધા વગર તો આ કોર્સમાં આવાય જ નહીં. હું તમને કહું, જનરલી ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અતો શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, જે પેલા 9 સ્ટેપ છે એના પહેલા 3 સ્ટેપ છે. થોડી પણ શ્રદ્ધા હોય તો આ કોર્સમાં આવાય. સાધુ સંગ એટલે શું? આપણે તમે બધા જે છે સાધુઓની એસેમ્બલી છો. આટલા લાંબા સુધી તમે ભગવદ્ ગીતામાં આવ્યા, સમયનો ઇન્વેસ્ટ કર્યા. there is you know that penance જે છે એ છે. અને અતો શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા. સાધુ સંગ થાય અને પછી ભજન ક્રિયા. પછી એમ થાય કે લાવ માળા પકડું, પછી એમ થાય કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. થર્ડ સ્ટેપ, ઇટ ઇઝ થર્ડ સ્ટેપ, રાઈટ? સો વી કમ ટુ ધેટ સ્ટેપ. ફર્સ્ટ સ્ટેપ ઇઝ શ્રદ્ધા. શ્રદ્ધા ન હોય તો ગમે તેટલો સારો માણસ હોય, હા, આપણે એમને કંઈક સામે જઈને કહેવાનું નથી એના હોય કે તું રાક્ષસ છો, રાઈટ? આપણે બિઝનેસ કરતા હોઈએ અને બિઝનેસમાં આપણા ગ્રાહક હોય, બિલકુલ શ્રદ્ધા વગર ના હોય તો શું કરવાનું? પ્રભુપાદ કે બિઝનેસ બંધ કરી દેવાનો? ના, બિઝનેસ બંધ નથી કરવાનો, રાઈટ? 18મા અધ્યાયમાં તો પ્રભુપાદ, તમે વાંચજો ભાવાર્થ, એટલો પ્રેક્ટિકલ ભાવાર્થ હોય છે ને પ્રભુપાદનો. એક જગ્યાએ લખ્યું છે કે તમારું કામ કાળા બજારનું હોય તો પણ એ કાળા બજારનું કામ છોડવું નહીં. એટલે એનું આગળનું પાછળનું વાંચવાનું, એકલી ખાલી આ શબ્દો નહીં પકડી લેવાના. એનો આખો પ્રભુપાદ એનો આખો એટલે કે પૂર્વ ભૂમિકા માટે છે. એટલે પણ એટલા માટે હું તમને વાંચવા માટે પ્રેરું છું. પણ શ્રદ્ધા ના હોય ને તો બાકી બધાય ગુણ હોય તો બી સમજવાનું કે રાક્ષસી છીએ અથવા રાક્ષસી છે. સંબંધ નથી તોડવાનો, બરાબર? તમારે સંબંધ તો જેવી કામ કરતા હોઈએ, ઓફિસમાં આપણે કામ કરતા હોઈએ, આપણી ખુદીના બોસ હોય, આપણી સાથે કામ કરતા હોય, અથવા તો દાખલા તરીકે ઘણા બધા ડોક્ટર્સ છે અહીંયા આગળ, ડોક્ટર્સના પેશન્ટ આવતા હોય, જાત જાતના આવતા હોય, શું કરવાનું? યુ ડોન્ટ ટ્રીટ ધેમ, રાઈટ? બધી વાતે પૂરા પેશન્ટ હોય, આવે તો એને શું, એની તમે ઈલાજ નહીં કરો? કરવો પડે ને. યુ કેન ડુ, રાઈટ? સો બટ ધેન સમજવાનું કે શ્રદ્ધા નથી તો રાક્ષસી. આ એક બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ઇફ મારામાં શ્રદ્ધા ઓછી થતી જાય તો મારે તરત મહેનત કરવી જોઈએ. એટલો માણસ દુખતો હોય ને, આમ ફાફા મારે ને, તરતા ના આવડતું હોય ને શ્વાસ લેવા માટે, એવી રીતે મારી શ્રદ્ધા ઓછી થાય ને તો મારે એવા જ ફાફા મારવા જોઈએ, શ્વાસ લેવાના. એ શ્વાસ કેવી રીતે લેવાય કે તરત હું કોઈના કોન્ટેક્ટમાં આવી જાઉં, તરત હું પ્રભુપાદની બુક ખોલી લઉં, તરત હું હરે કૃષ્ણ કરી લઉં, લાઈક ધેટ. એ કરું તો તરત મારી શ્રદ્ધાનું પેલું લેવલ જે ઘટતું ને, ઓક્સિજનનું લેવલ કેવું કોરોનામાં ઘટતું હતું, રાઈટ? 80 થઈ ગયું, 79 થઈ ગયું, 78 થઈ ગયું, લાઈક ધેટ. એવી રીતે શ્રદ્ધા ઘટે તો ફાફા મારવાના. કારણ કે શ્રદ્ધા ઘટે તો આસુરી ભાવ આવી જાય, રાક્ષસી ભાવ. એટલે પહેલો પોઈન્ટ એ છે. પછીના બીજા બધા પોઈન્ટ ઠીક છે, આત્માના અસ્તિત્વમાં કોઈ વિશ્વાસ નથી, ધીમે ધીમે આવી જ જાય, કારણ કે ધેટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ ઓફ સ્પિરિચ્યુઆલિટી, રાઈટ? સો વારે વારે ભગવદ્ ગીતાના શ્લોક વાંચીએ. કયા શ્લોક ભગવાને કયા શ્લોક ચાલુ કર્યું? હાલો, કયા 20 શ્લોક છે? બોલો. ક્યાંથી ક્યાં સુધી? એટલું તો આવડવું જોઈએ. હું શ્લોક બોલવાનું નથી કહેતો. કયા શ્લોકમાં ભગવાને કીધું કે હું શરીર નથી, હું આત્મા છું? હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ. ઓકે, હરે કૃષ્ણ દેવેન વસાવડા પ્રભુ. બીજા અધ્યાયમાં પ્રભુજી, બીજા અધ્યાયમાં 11. પણ શ્લોક નંબર ક્યાંથી ક્યાં સુધી? 1 2 3 4 5. દેવેન વસાવડા પ્રભુ નથી. ઓકે. હિના માતાજી 1 2 3 4 5 નથી. ઓકે. આનંદ દરજી પ્રભુ હરે કૃષ્ણ 1 2 3 4 5 નહીં. ઓકે. કોમલ મહેતા માતાજી હરે કૃષ્ણ 11મા શ્લોક થી ચાલુ થાય છે પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્રભુ. 11 થી 20 પ્રભુજી કીધું. અશોચાનન શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાસ્ય ભાસસે ગતાસુન અગતાસુંશ્ચ નાનુ શોચંતિ પંડિતા. વાહ, થેન્ક યુ પ્રભુ. અને 11 થી ક્યાં સુધી? 20 સુધી પ્રભુજી. હું બોલી 11 થી 20 તો તમે. ના, મેં સાંભળ્યું પણ મને 20 નો જવાબ એક્સેપ્ટેબલ નથી, એટલે હું ફરી અચ્છા, એવું છે. ઓકે. 20 શ્લોક છે એકચ્યુઅલી. તમે બોલ્યા ને 20 શબ્દ સાચો છે તમારો, પણ 11 થી લઈને 20 શ્લોક એટલે 30 સુધીના. અચ્છા, ઓકે. તમે પરફેક્ટ બોલ્યા. 11 થી લઈને 20 શ્લોક ટોટલ, રાઈટ? અચ્છા, એટલે 30 સુધી આવે. 20 શ્લોકોનો ભગવાને ઉપયોગ કર્યો. થેન્ક યુ જિગ્નેશ પ્રભુ. તમને એટલે ન પૂછ્યું, તમે આગળ લખ્યું હતું ને એટલે, નહીં તો હું પહેલા તમારું જ નામ લે. ના પ્રભુજી, એકચ્યુઅલી અત્યારે ઓપીડી માં છું હજી, એટલે વચ્ચે ગેપ પડી જાય તો સાંભળી લઉં છું. હરે કૃષ્ણ. એટલે તમારા દર્દીનો સ્પિરિચ્યુઅલ ઈલાજ પણ જોડે જ થઈ જશે. યસ પ્રભુ. યસ, પ્લીઝ. થેન્ક યુ વેરી મચ પ્રભુ. થેન્ક યુ. તો 11 થી 30 યાદ રાખી લેવાનું. અને
મેં પેલો દાખલો આપ્યો હતો ને એ પણ એક ભાઈ નહીં, એક બહુ જ મોટા ભક્ત, એમને હાડકું ભાગી ગયું હતું પગનું. ડોક્ટરે ફોટો પાડ્યો હતો કે એમાં કેટલી 17 કંઈક ક્રેક છે. આટલો ક્રેક વાળો માણસ આવે ને તો કાં તો બેભાન થયેલો આવે, કાં તો એવી રાડો પાડે કે મારી આખી હોસ્પિટલ જાગી જાય. પણ તમે કે કશું કરતા રહેજો કે મારા મનમાં, કારણ કે ગીતાનું એટલું બધું અધ્યયન કરતા, પ્રભુપાદના શિષ્ય છે, બહુ જ શ્રદ્ધેય છે. અને એ કે આ 11 થી 30 બીજા અધ્યાયના શ્લોક ચાલતા, હું શરીર નથી હું આત્મા છું. ખરેખર એની એટલી બધી શક્તિ આવી એમને. તો પેલા બહેરું કરવાનું ઇન્જેક્શન લીધું હોય ને એમ કે મને અહીંયા ખબર જ નહીં કે શું થાય છે, હું શરીર નથી હું આત્મા છું. એટલું બધું એમને રિયલાઇઝેશન થયું. યુ નો ઇટ કમ્સ થ્રુ ગ્રેસ ઓફ શ્રીલા પ્રભુપાદ. એમના કૃપા હોય ને, એમની આશીર્વાદ હોય તો આપણને આ પ્રકારનું રિયલાઇઝેશન આવે. ઓકે, ગૌરવ, ઉગ્રતા. ગૌરવ એટલે અભિમાન, હા. ઉગ્રતા હંમેશા રાઈટ. ગુસ્સો, કઠોરતા. કઠોરતા એટલે હા ભલે હેરાન થતો કઈ વાંધો નહીં. ઇગ્નોરન્સ એટલે અજ્ઞાન. પ્રખ્યાત થવાની ઈચ્છા, આ આપણા બધામાં જ હોય છે, રાઈટ. આપણા બધામાં ઈચ્છા હોય છે. એટલે એ લેવલ સુધી મારામાં એ રાક્ષસી સ્વભાવ કહેવાય. જ્યાં સુધી આ મારામાં ઈચ્છા હોય છે. આ તો બાળક નાનપણ હોય ત્યાંથી જ એને આ રાક્ષસી સ્વભાવના પંપ મારતા રહીએ આપણે. બહુ પ્રખ્યાત થજે હો ભાઈ, બહુ કીર્તિ થાય તારી, બહુ કીર્તિ થાય. પેલો બિચારો નાનપણથી જ અંદરની અંદર આ સુધી સ્વભાવ પેદા કરતો હોય. કીર્તિ કેવી રીતે લાવી, રાઈટ. હે, હું શું બની જાઉં તમારી કીર્તિ થાય, રાઈટ. સચિન તેંડુલકર બની જાઉં, માઇકલ જેક્સન બની જાઉં, નરેન્દ્ર મોદી બની જાઉં, રાઈટ. પણ એ બધું બનતા બનશે, અથવા ન બને તો ન બને, પણ રાક્ષસ જરૂર બની જાય. કારણ કે ભગવાને કીધું છે રાક્ષસી પ્રકૃતિ છે, રાઈટ. અન્ય લોકો પાસેથી આદરની માંગ, રાઈટ. પ્લીઝ રિસ્પેક્ટ મી, પ્લીઝ રિસ્પેક્ટ મી. જો એવી મારી માંગ હોય અથવા મારી અંદર આશા હોય તો શું થશે? મારો રાક્ષસી સ્વભાવ કરાશે. અને શાસ્ત્રનું પાલન કરશું નહીં. આપણને એમ લાગે આ ભગવદ ગીતા તો કીધા કરે, આપણે હું માનવાનું, એવું આપણે માનીએ તો શું થાય કે આપણો સ્વભાવ રાક્ષસી બને. ઓકે, સો આ બે ફોટા છે, દૈવી અને આસુરી. તમે જુઓ, એક વ્યક્તિ કોઈને મદદ કરી રહી છે અને બીજી વ્યક્તિ આખી ગાડી સળગાઈને આનંદ લઈ રહી છે. આ દૈવી આનંદ છે, કોઈને હેલ્પ કરવાનો પ્રયત્ન અને કોઈને વિનાશ કરીને આનંદ લેવાનો. This is all okay, same. હવે પોઈન્ટ આવે છે, how to develop divine qualities and how to defeat the demon. તો દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો, રાક્ષસને કેવી રીતે હરાવવો. ઓકે, લેટ્સ સી. સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, સારા સફરજન સાથે સડેલું સફરજન નાખો તો સડેલું સફરજન સારું થઈ જાય. હરે કૃષ્ણ. શું થાય? બિલકુલ નહીં, પણ સડી જાય. એ પણ સડી જાય. યસ પરેશ પ્રભુ, થેન્ક્સ ફોર જોઈનિંગ પરેશ પ્રભુ. યસ, કચરાની ટોપલીમાં જાસ્મીન નાખ્યું હોય તો જાસ્મીન બી મુરઝાઈ જાય, રાઈટ. આ ચિત્ર તો આપણે પહેલા પેજ પર જોયું છે, એના જેવું જ છે. So most important is what? Association, સંગત, સત્સંગ. Very important, the most important. લાઈફમાં કદાચ મોટા ભાગના લોકો કે જે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધી ચૂક્યા છે અથવા વધી રહ્યા છે અથવા વધવાના છે, એનું એકમાત્ર કારણ શું હોય ખબર છે? એસોસિએશન, સત્સંગ. તમે કોને સાંભળો છો, તમે શું વાંચો છો, તમે તમારો સમય કોને આપો છો. શ્રીમત સુચિનામ શ્રીમતામ ગેહે. જિગ્નેશ પ્રભુ એકવાર મને કહેતા હતા કે એમનો પુત્ર જે છે રુદ્ર, એને એના મામા મમ્મી કે વેકેશન છે તો ચાલો તને સિમલા મનાલી કે કોઈ હિલ સ્ટેશન છે ત્યાં લઈ જાઉં. તો કે હા, હું આવું તમારી જોડે, પણ શરત એટલી કે પહેલા મને વૃંદાવન દર્શન કરાવીને લઈ જાઓ. છોકરો કહે છે આવડો નાનો, વેરી યંગ, કાઇન્ડ ઓફ દેવિયા માતાજી કે એમનાથી પણ નાનો છે. તો ભગવાન જે છે, જ્યારે તમે આ જન્મમાં મહેનત કરીએ, આપણે બધા જ્યારે હરે કૃષ્ણના જપ કરીએ, જ્યારે ગીતાના ક્લાસ ભરીએ, જ્યારે ગીતાની બુક આપણે ખરીદીને વાંચીએ, તો નેક્સ્ટ જન્મમાં ભગવાન આપણને આવું એસોસિએશન ઓટોમેટિકલી આપે. એવા મા બાપને ત્યાં જન્મ આપે કે મા બાપ જે છે નાનપણથી આપણને આ માર્ગમાં આગળ ધપવા માટે હેલ્પ કરે, રાઈટ. આ જન્મમાં જે થયું એ થયું, ફોરગેટ ઇટ. કેવા પણ મા બાપ મળ્યા, કેવા પણ મિત્રો મળ્યા, કેવા પણ પડોશી મળ્યા, જે થયું એ થયું. આ જન્મમાં થોડી મહેનત કરીશું તો
સુચિનામ શ્રીમતામ ગેહે. એટલે એવી એવા ઘરે જન્મ મળશે કે ડેફિનેટલી આપણે આમાં ગોડ સ્પીડથી આગળ વધી શકીએ. પણ આ જન્મમાં આપણે આપણું સિલેક્શન કરવાનું છે. શેનું? કંપનીનું. કોની કંપની લેવાની છે? અમે માયાપુર ગયેલા, આઈ ડોન્ટ નો, શોભા માતાજી આજે આવ્યા છે કે નહીં. માયાપુરમાં ડગલે ને પગલે આપણને હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી, હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ માતાજી. આપણને ડગલે ને પગલે પેલા ફોરેનર ના નાના નાના ટબુડિયાઓ, રાઈટ, હા. અને સવારના આવો સરસ અરે તો બહુ મસ્ત લાગતા હતા, બહુ મસ્ત લાગતા. દેવ્યા માતાજીએ કર્યો એવો ચાંદલો કરીને કીર્તન કરતા હોય જબરજસ્ત, અને ચોટલી શિખા રાખી હોય. હા, આપણે પેલા ગુરુકુલના છોકરાઓ આવ્યા હતા, રાઈટ, હા, અને છોકરીઓ નાની નાની. હા, એ કેટલા મસ્ત હતા. છોકરીઓ કેટલી મસ્ત ભીંગલી જેવી માતાજી લાગતી હતી. બે ચોટલી વાળી હોય અને ખીચડી પ્રસાદ થતો હોય તો ખીચડી લઈને ઓટલા ઉપર બેસીને ગરમ ગરમ ખીચડી હાથથી ચમચી વગર ખાતા હોય. એને જોયા હશે માતાજી ઘણા બધા ઉદાહરણ. હા, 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 જોયા હતા ને. હા, સો કેટલી પ્રેરણા આપે આપણને સંગત. એ લોકો કેમ આખું બધું ફોરેન થી રાઈટ. યસ માતાજી. સો યુ કેન એડ તમને એવું જ્યાં પણ લાગે ત્યાં. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે ફોરેન થી છોડીને કેમ એ માયાપુર વસવા આવે, રાઈટ. આઈ લવ માયાપુર કરીને એક યુટ્યુબની ચેનલ છે. તો એમાં એક આખી જર્મનીથી આવેલું ફેમિલી જે છે એ માયાપુરમાં રિલોકેટ થયું છે. બે નાના, એક નાનો છોકરો છે અને એક છોકરી છે. છોકરાનું નામ પ્રદ્યુમ્ન આઈ થિંક, અને છોકરીનું નામ હું ભૂલી ગયો. તો એ લોકો ત્યાં આગળ સ્થાયી થયા છે. ને એવી રીતે ઘણા બધા ફેમિલી છે જે જસ્ટ સ્ટે દેર. વાય? એસોસિએશન. ત્યાં આગળ એસોસિએશન મળે ને, સત્સંગ મળે. ધામમાં લોકો કેમ રહેવા જાય? વૃંદાવન ધામ છે, કેમ રહેવા જાય? છોડીને જવાનું નથી, જે કામ કરતા રહેવાનું. પણ તમે ત્યાં જાઓ યાત્રા માટે તો કેમ જાઓ? તમને ભક્તોનો જે ભાવ હોય ને, જે નથી દેખાતું એની વાત છે. જે નથી દેખાતું એ શું નથી દેખાતું? આપણને સ્પિરિચ્યુઅલ એનર્જી નથી દેખાતી, આધ્યાત્મિક શક્તિ. જયારે એક શક્તિ આપણે અહીંયા 40 જણા એવા ભેગા થયા છીએ કે બધાને કૃષ્ણ પ્રત્યે પ્રેમ છે. આપણી એક આધ્યાત્મિક શક્તિ જે છે આપણે વહેંચી રહ્યા છીએ. મને ખબર ના હોય પણ મને તમારા બધામાંથી એ શક્તિ મળી રહી હોય, કૃષ્ણ ભક્તિની, રાઈટ. અને તમને ખબર ના હોય પણ તમને બાકીના 40 જણામાંથી એ શક્તિ મળી રહી હોય. આવું એસોસિએશન શોધતા રહેવાનું. મસ્ટ ફાઇન. પ્રભુપાદની બુક એ એક મોટું એસોસિએશન છે. પ્રભુપાદ એવું કહે છે કે જે ઘરમાં ભાગવતમ હોય ને મારા, એ ઘરમાં કોઈ દિવસ યમદૂતો ના આવે, વિષ્ણુદૂત આવે. યસ, that is so much important. Bhagavad Gita, so much powerful, so much powerful. You must have it, you know. ઘરમાં રાખવાની આ. મેં જયારે લીધી તો કદાચ ઘણા સમય સુધી મને કે જેને કહેવાય ને પ્રેરણા નહીં થઈ કે આને વાંચવું. ઘણા લોકોનો અનુભવ છે. એટલે પણ એ ટાઈમ બોમ્બ છે. પ્રભુપાદ એવું કહે છે કે ટાઈમ બોમ્બ છે, તમે તમારે કોઈના ઘરમાં મૂકી આવવાનું, ભલે એને કશી ખબર ના પડતી હોય. એક માતાજી જે ટીચર છે અત્યારે, એમને કદાચ એવું કહી શકાય કે સેંકડો લોકોને એમને કૃષ્ણ ભાવના મુખમાં વાળ્યા, રાઈટ. તો એ માતાજી એવું કહેતા કે મારા ઘરમાં 3 પેઢીથી હું જોઉં છું કે ભગવદ્ ગીતા લાલ કપડામાં વીંટાળીને રોજ સવારે અમે ટીન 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 અગરબત્તી ફેરવીએ, મૂકી દેવાની. 3 પેઢીથી ચાલતી હતી. અને પછી મને એક દિવસ થયું કે આ દિવાળી આવે છે તો લાય જરા સાફ કરું. આ કપડું બહુ જૂનું થઈ ગયું છે. કપડું ખોલ્યું અને ચોપડી ખોલી, બોમ્બ ફાટ્યો. બોમ્બ ફાટ્યો, જે નુકસાન થવાનું એ થાય. અને આમાં આધ્યાત્મિક ફાયદો છે આ નુકસાનમાં, રાઈટ. એટલે ઘણા બધા લોકોને ત્યાં ભગવદ્ ગીતા પહોંચાડીને, લાઈક જિગ્નેશ પ્રભુ લખે છે અહીંયા ચેટ બોક્સમાં, એવરીવનમાં લખ્યું છે, વાંચજો. મેં હમણાં જ જસ્ટ નજર મારી તો એમને લખ્યું છે કે એમના ડેસ્ક ઉપર એમને એકવાર ફોટો બી મોકલાયો. ડોક્ટર છે ને, ઓપીડીમાં વારાફરતી વારા પેશન્ટ આવતા રહે, 2 થપ્પા માર્યા હોય ભગવદ્ ગીતાના. ઈલાજની સાથે દવાની સાથે એક ગીતા લેતા જાઓ. એમને ખબર છે કે આ નહીં વાંચે તો એના ઘરમાં પડી હશે ને ક્યારેક, definitely it will work. Maybe his generation or next generation or next generation. કામ તો થવાનું છે. It is so effective. So સંગત બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવા પુસ્તકોની સંગત કરો, એવા લોકોની સંગત કરો, એવા પરિસ્થિતિની સંગત કરો. લાઈક યાત્રા, કાલે પ્રભુએ એનાઉન્સ કર્યું યાત્રા. મન ચાહીને ગમે તેટલી અડચણ હોય, એમ લાગે કે નથી મારાથી 4 દિવસ સ્પેર નહીં થાય, 1 દિવસ માટે, 2 દિવસ માટે, ડુ ગો, રાઈટ. એની સંગતની અસર છે ને એ સૌથી બેસ્ટ છે. આપણે પ્રયત્ન કરીને કોઈ દુર્ગુણો ના હટાવી શકતા હોઈએ અથવા કોઈ સદગુણો ઇમ્પ્લિમેન્ટ ના કરી શકતા હોય આપણી લાઈફમાં, તો આપણે એ સદગુણો જેની પાસે હોય એની પાસે થોડોક પણ સમય કાઢીએ તો એ સદગુણો આપણામાં લાવવા બહુ ઈઝી થઈ જાય, રાઈટ. દાખલા તરીકે સંગત હોય દારૂડિયાની
અને ખાસ મિત્રો હોય ને રોજ એની સાથે બેસતા હોઈએ, ના હું તો કશું નથી લેતો, હું તો ખાલી એને કંપની આપું છું, મારે એની સાથે ફ્રેન્ડશીપ ડેફિનેટલી ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ પીતો થઈ જાય, right? એવી રીતે તમે ભક્તોની સાથે યાત્રામાં 1 દિવસ 2 દિવસ 3 દિવસ જાઓ, ઓટોમેટિકલી એ યાત્રા પછી મને 16 માળા કરું છું એવા મેસેજ આવવાના રોજના કેટલા બધા લોકોના ચાલુ થઈ જાય, એટલું જબરજસ્ત એની ઇફેક્ટ છે. તો સત્સંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે. શુદ્ધિકરણની પ્રક્રિયાઓ, કઈ પ્રક્રિયાઓ? જપ કરવા. આ ગુરુકુલનો ફોટો છે, સવારના બધા જે છોકરાઓ છે જપ કરતા હોય, એટલું નેચરલ એમના માટે, રાઈટ? બીજું શ્રવણ શાસ્ત્રોનું આપણે જે કરી રહ્યા છીએ, અને પ્રસાદનું સન્માન કરવું, રાઈટ? ભગવાનને ધરાવવું અને એ વહેંચીને લેવો પ્રસાદ, બહુ જ પાવરફુલ ઇફેક્ટ છે, જબરજસ્ત મેજિકલ ફોર્મ્યુલા છે. પ્રસાદ લેજો ને ખાજો, તમે જોજો ધીમે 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 ચેતનામાં, કોન્શિયસનેસમાં એટલું અપલિફ્ટમેન્ટ આવે ને કે તમે આમ 1 મહિનો 2 મહિના 3 મહિના જેમ તમને પોતાને આશ્ચર્ય થાય, ઓહો મારામાં આટલું બધું અપલિફ્ટમેન્ટ ક્યાંથી આવ્યું. ઓકે. દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાયા સુરીમતા માં સુચર સંપદમ દૈવીમ અભિજાતોસી પાંડવા. તું ચિંતા ના કરીશ, તું દૈવી ગુણો સાથે જોડે. તો ભક્તિમય જીવન શરૂઆત ક્યારે કરવું? પ્રહલાદ મહારાજ જે છે માના પેટમાં હતા ત્યારથી જ એમને શરૂઆત કરી. નારદજી એમને ભગવત ભક્તિનું જ્ઞાન આપ્યું. ધ્રુવ મહારાજ જે છે 5 વર્ષની વયે સ્ટાર્ટેડ. અને આપણે આજે વાત કરી દેવ્યા માતાજી, રાઈટ? આજનો અધ્યાય છે ને આજે જ આ પોઈન્ટ આવ્યો 16મા અધ્યાયમાં, રાઈટ? સો યંગ શી સ્ટાર્ટેડ ચેન્ટિંગ શ્લોકા ભગવદ ગીતા. રુદ્ર પ્રભુ, જિગ્નેશ પ્રભુના સંત આપણે વાત કરી, બહુ જ યંગ સ્ટેજમાં. એક કોણ હતું, હેતલ માતાજીના ડોટરે પણ એકવાર શ્લોક બોલ્યો હતો, અદભુત. તો દેર ઇઝ નો, એવું નથી કે આપણે ઘરડા થઈ ગયા તો વાત પતી ગઈ, પણ એઝ યંગ એઝ પોસિબલ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમારા જીવનમાં, તમારા ફેમિલીમાં, આજે આશ્રમ ફેમિલી, વેદ ફેમિલીના ઘણા બધા સભ્યોએ જોઈન કર્યું છે, રાઈટ? તો તમારા સાથે કેટલા બધા બાળકો છે, તો એમને નાનપણથી જ તમે આ જે છે ભક્તિની પ્રેરણા આપો તો એનું જીવન જે છે એ બહુ જ સફળ થશે. 6 લાયકાતો કઈ છે, રાઈટ? કઈ લાયકાતો? સંપત્તિ, રાઈટ? શિક્ષણ અથવા તો ક્વોલિફિકેશન, એજ્યુકેશન, સુંદરતા, કઠોરતા એટલે તપ, યુવા એટલે શક્તિ, સારો પરિવાર, આ બધાનો આપણને ગર્વ હોય છે, રાઈટ? તો આ બધો જે ગર્વ છે એ ગર્વ ઘણીવાર જે છે આપણને ભક્તિ માર્ગમાં જવાનું અડચણ બનતું હોય છે. એટલે એ અડચણ ન બને આપણે ધ્યાન રાખવું જોઈએ. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાન વિદુરાસુરા ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો આસુરી હોય છે, એટલે આપણે એને વિચારવાનું કોણ આસુરી છે. આ એક આનો ખરાબ ફાયદો શું છે ખબર છે કે ખરાબ પોઈન્ટ કે જેવું આપણને ગીતાનું જ્ઞાન થોડું ખબર પડે ને એમાં આપણે આમ થઈ જઈએ, આ પેલો છે ને અસુર છે, પેલો છે ને અસુર છે, આનું આ કામ છે ને આસુરી કામ છે. એવું નહીં, આપણે એને આપણા પોતાના માટે જોવાનું છે. પ્રવૃત્તિ છે નિવૃત્તિ છે, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ જ ના ખબર પડે, રાઈટ? અરે ભગવદ ગીતાના ક્લાસમાં શું જવાનું યાર, છોડો ને. ભગવદ ગીતા ખરીદી, અરે આના કરતા તો હમણાં એક નવી થ્રિલર આવી છે, એ તારે બુક લેવી જોઈએ ને. અરે મૂવી આવ્યું છે જોરદાર, એમાં ટાઈમ કાઢવો જોઈએ. શું કરવું ને શું ન કરવું એ જ ના ખબર હોય, રાઈટ? ન પવિત્રતા, ન ઉચિત આચરણ કે ન સત્ય, કશું જ નહીં. સત્ય તો કે બાજુમાં, પહેલા સંપત્તિ ભેગી કરો, ઇન્દ્રિય તૃપ્તિ કરો, એટલે નો નોટ ધેટ, રાઈટ? તો સોરી. અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગત આહુર અનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમન્યાત કામ હેતુકમ. જો આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વર્ડ છે. ઓકે, જગત આહુર અનીશ્વરમ, આનો શું મતલબ છે? હરે કૃષ્ણ. જગત આહુર અનીશ્વરમ એટલે શું? 1 2 3 4 5 જગત મિથ્યા લખેલું છે, છે જ, જગત મિથ્યા છે એમ. નીચે દેખાય પેપર ફૂટી ગયું છે. ઓકે, બોલો બોલો. શોભામાં નહીં કોણ બોલતું હતું હમણાં? જેને બી અનમ્યુટ કર્યું હતું. હજી એક વધારે નજીકનો જવાબ મારે જોઈએ છે. જગત જ ઈશ્વર નશ્વર છે બધું. હિના માતાજી બોલે છે. બધું નશ્વર છે. નશ્વર છે. તમારે સાંભળવું છે? મારે સાંભળવું છે બીજું કંઈક, એટલા માટે હું પૂછી રહ્યો છું. યસ. દુઃખાલય એમ સાંભળવું છે? ના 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 ના, આનો જ મતલબ જગત આહુર અનીશ્વરમ, એનો શું મતલબ છે? અભય જોતા અહીંયા પ્રભુ. હરે કૃષ્ણ.
એટલે શ્વાસમાં સોરી પ્રભુજી, એટલે ટ્રાન્સલેશન વાંચીએ તો એવું કહી શકાય કે તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું. જગત આહુર અનીશ્વરમ. યસ માતાજી, યસ. જલપા માતાજી આવી ગયા. થેન્ક યુ. હરે કૃષ્ણ. હું તો છું જ પ્રભુજી. નહીં એટલે શરૂઆત પણ મારું બી પેલું ઓફિસ ચાલુ છે ને એટલે હું બી થોડી સાયલેન્ટ મોડમાં છું. ઓકે નો પ્રોબ્લેમ. સો એનીવે મનદીપ પ્રભુને મેં કોહોસ્ટ બનાવેલા એટલે મેં એનું થોડું ઘણું ધ્યાન રાખતા રહે. અગેન યુ આર ઓલ્સો કોહોસ્ટ, બંને જણા કોહોસ્ટ. ઓકે, થેન્ક યુ માતાજી, તમે પરફેક્ટ આન્સર આપ્યો. જગત આહુર અનીશ્વરમ એટલે આ જગત જે છે એ ઈશ્વર વગર ચાલી રહ્યું છે, એનો કોઈ કંટ્રોલર નથી એમ માનવું એ એક જેને કહેવાય ને કે મોટા મોટી આસુરી વૃત્તિ છે. ભગવાન એવું કહે છે. અરે આ દિવસ રાત તો કે ઓટોમેટિક થાય છે. અરે ભાઈ કઈથી ઓટોમેટિક થાય? મારા ઘરમાં જયારે અંધારું હોય છે ત્યારે લાઇટ કરવા માટે મારે સ્વિચ પાડવી પડે છે, રાઈટ? અથવા તો કોઈએ પાવર બનાવવો પડે છે પાવર હાઉસમાં, રાઈટ? એમને એમ નથી થતું. એવરીથિંગ હેપન્સ બાય સમ કોઝ, સમ રીઝન. કોઈ કારણથી બધું થાય છે. તો આપણને એમ લાગે છે કે આ દિવસ રાત આ જગત એમનું એમ જ ચાલે છે, એમનું એમ જ આ 3 ઋતુના ચક્ર ચાલે છે. ભગવાન એવું કહે છે એમનું એમ જ ક્યાંય વરસાદ પડે છે, ક્યાંય વરસાદ નથી પડતો. નો, જો આપણે એવું માનીએ કે જગતમાં કોઈ ઈશ્વર નથી અને એનું કોઈ કંટ્રોલર નથી અને જેને જેમ મન ફાવે એમ રહે છે, તો એ મારી આસુરી પ્રકૃતિ છે, એવું ભગવાન કહે છે ભગવદ ગીતામાં, રાઈટ? હવે આપણે એમાં જેટલો વિશ્વાસ ડેવલપ કરી શકીએ એટલો મારા ફાયદામાં છે. અત્યારે ના આવે વિશ્વાસ, નો પ્રોબ્લેમ, ઇટ વિલ કમ એઝ અ, જેટલું આપણે એસોસિએશન વધારીશું એમ આપણું રિયલાઇઝેશન વધતું જશે. ઘણા બધા લોકો મને મોકલતા હોય છે, એટલું અદભુત રિયલાઇઝેશન હોય. ઓ માય ગોડ, આપણને એમ થાય કે ખરેખર પ્રભુપાદની કૃપા થઈ ગઈ છે એમના ઉપર, કૃષ્ણજીની કૃપા. એમના શબ્દો જે હોય જે લખે ને એના ઉપરથી લાગે કે કેટલું સરસ રિયલાઇઝેશન થયું છે. સો એવી રીતે આ રિયલાઇઝેશન છે કે જગત કોઈના કંટ્રોલમાં છે અને somebody is in control and that somebody is Krishna himself, God, ભગવાન છે. એ માનવું એ દૈવી છે, ન માનવું એ આસુરી છે. પછી બીજું શું? તો કે આ જગત કેમ ચાલી રહ્યું છે? તો કે કામના કારણે, જસ્ટ બીકોઝ ઓફ સેક્સ લાઈફ ઇટ ઇઝ ગોઈંગ ઓન. બીજું કોઈ રીઝન જ નથી. અરે ભાઈ, તો પછી બનાવી દો ને પ્રયોગશાળામાં. પ્રયોગશાળામાં માણસો બનાવી દો, પ્રયોગશાળામાં બ્લડ બનાવી દો. કેમ નથી બનતું આપણાથી? વાય? માણસ મરતો હોય તો તમે જાત જાતની મેડિસિન્સ બનાવી લીધી. વાય યુ કાન્ટ એવોઇડ સમબડી ટુ ડાય? કોઈને મરતા કેમ નથી બચાવી શકતા? ખાલી કામથી જ આ જગત ઉત્પન્ન થયું છે એવું માને છે. તો ભગવાન કહે છે એ શું છે? આસુરી છે. એતામ દ્રષ્ટિ વષ્ટભ્ય નષ્ટા આત્માનો અલ્પ બુદ્ધય. શબ્દ વાપર્યો છે, જુઓ ભગવાન, અલ્પ બુદ્ધય. સંધિ છૂટી પાડો થઈ ગયા. દેવેન પ્રભુ, આપણા ગુજરાતીના ટીચર, દેવેન વંશિયા, દેવેન વસાવડા. અને ગુજરાતીના એક બીજા ટીચર હતા આપણી સાથે, આપણે પરમ દિવસે વાત કરી હતી. નહીં? હરે કૃષ્ણ. નો, હરે કૃષ્ણ. નો પ્રભુજી, નષ્ટ બોલો તમે બોલો માતાજી. એટલે નષ્ટ આત્માનો અલ્પ બુદ્ધ, એટલે જેમને એટલે મતલબ મેં રેફર બી કર્યું પણ એનો મતલબ એમાંથી એવું નીકળે કે જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે એ લોકો અલ્પ બુદ્ધિ વાળા અથવા તો બુદ્ધિહીન છે. યસ માતાજી, થેન્ક યુ માતાજી. સો નષ્ટ આત્મનો એટલે આત્મજ્ઞાન ખોઈ દીધું છે, હું આ શરીર છું એવું માને છે. અને અલ્પ બુદ્ધ એટલે ભગવાન કે અલ્પ એટલે ઓછી બુદ્ધિ વાળા. બિલકુલ બુદ્ધિ વાળા નથી એવું બી નથી કીધું ભગવાને, અલ્પ બુદ્ધિ છે. રાઈટ? પ્રભવંતી ઉગ્ર કર્માણ. ઉગ્ર કર્માણ નો બહુ સરસ મિનિંગ. આ રવિવારે જ નામનિષ્ઠા પ્રભુ સાથે સવારનો ભાગવતમનો ક્લાસ હતો ત્યારે કોઈએ પ્રશ્ન પૂછ્યો કે પ્રભુ શું કરવું, મારે તો એટલું બધું કામ રહે છે ને. પ્રભુ કહે છે કે આ કલયુગનો સમય ઉગ્ર કર્મનો છે. 8 કલાક કરતા વધારે જે કંઈ પણ કરીએ આપણે સંપત્તિ સર્જન માટે, ધેટ મીન્સ કે ઇટ ઇઝ ઉગ્ર કર્મ. કારણ કે ધેન કોન્શિયસનેસ વધારે એમાં જાય, રાઈટ? એટલે ઉગ્ર કર્માણ. મોટી મોટી ફેક્ટરીઓ બનાવીએ આપણે, મોટા જેને કહેવાય કે એવા કામ કરીએ જે ઉગ્ર કર્મમાં આવે, રાઈટ? એક દાખલો પ્રભુજી આપ્યો હતો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લોકો ચાલીને પણ જતા હતા, રાઈટ? 15 દિવસ થતા હતા ક્યારેક એક શહેરથી બીજા શહેરમાં જવાનું. પછી કે ના કે રોડ હોવા જોઈએ, ફર્સ્ટ ક્લાસ રોડ બનાવી દીધા. પછી કે ના વ્હીકલ હોવા જોઈએ. વ્હીકલ બનાવે, વ્હીકલની ફેક્ટરી આવે. વ્હીકલ ચલાવવા માટે પેટ્રોલ જોઈએ, પેટ્રોલ જવા માટે ક્રૂડ ઓઇલ જોઈએ, જમીનમાંથી કાઢવું પડે, રાઈટ? તો વોટ નોટ,
એટલે આખી સંસ્કૃતિ જ ઉગ્ર કર્મવાળા બની ગઈ. એટલે એવરીબડી ઇઝ બિઝી ઇન વોટ? જસ્ટ સેટિસ્ફાઈંગ ધ સેન્સીસ, ઇન્દ્રિય તૃપ્તિ માટે. તો એના કારણે ઉગ્ર કર્મમાં જતા રહીએ. ઉગ્ર કર્મમાં જઈએ તો આપણને ક્યારેય એવું ના થાય કે હું કોણ છું, ભગવાન કોણ છે, મારો ને એમનો શું સંબંધ છે. નેવર ધેટ ક્વેશ્ચન વિલ કમ. તથા તો બ્રહ્મ જિજ્ઞાસા. મનુષ્ય આ જિજ્ઞાસા કરવાની છે, પણ એ જિજ્ઞાસા કરવાનું મન ના થાય તો સમજવાનું કે કોઈ પણ એક પ્રાણી હોય છે, રાઈટ, લાઈક કૂતરું છે, તો એને પણ આહાર, નિંદ્રા, સ્વરક્ષણ અને મૈથુન, એને એટલામાં જ એનું માઇન્ડ ચાલતું હોય. જો આપણું પણ ઇન્દ્રિય તૃપ્તિમાં જ માઇન્ડ ચાલતું હોય ને આપણે જો બ્રહ્મ જિજ્ઞાસા ન કરીએ તો દેન અલ્પ બુદ્ધય, ભગવાન કહે છે, ક્ષયાય જગતો હિતા. શું બનાવે અલ્ટિમેટલી? માણસે શું બનાવી દીધું મોટામાં મોટું? હે, અણુબોમ્બ. હિરોશીમા અને નાગાસાકી પર નાખ્યો હતો, રાઈટ. અને આપણે એ માણસ જેને અણુબોમ્બ બનાવ્યો તો એનો બી આપણે સ્પીચ જોઈ હતી, રાઈટ. મે બી 1 or 2 મિનિટ્સની સ્પીચ હતી. કયા અધ્યાયમાં જોઈ હતી? હરે કૃષ્ણ. અણુબોમ્બ બનાવનારા રોબર્ટ ઓપનહેમર, રાઈટ, એની આપણે સ્પીચ જોઈ હતી. કયા અધ્યાયમાં જોઈ હતી? હરે કૃષ્ણ. 13મા અધ્યાયમાં પ્રભુ છે. 15મા અધ્યાયમાં 11મા અધ્યાયમાં પ્રભુ. હરે કૃષ્ણ. 11મા અધ્યાયમાં 11મા અધ્યાયમાં વિરાટ સ્વરૂપમાં જોઈએ છે, રાઈટ. વિરાટ સ્વરૂપમાં રોબર્ટ ઓપનહેમર કહે છે કે એ પોતાનો બચાવ કરતો હોય છે કે મેં અણુબોમ્બ બનાવ્યા, આટલા બધા મરી ગયા. એટલે એને તો ઓબ્વિયસલી ડિફેન્સિવ થઈ જાય ને માણસ. તમે વિચારો કે એને કંઈક એવી શોધ કરી કે જેનાથી કરોડો લોકો ઘડીના 6થા ભાગમાં નાશ થઈ જાય, તો એને તો લોકો છોડે. એટલે પછી એને ઇન્ટરવ્યુમાં વાત કરતો હોય છે અને વાત કરતા કરતા આંખમાંથી આંસુ પણ નીકળે છે. અને પછી એ ભગવદ્ ગીતાનો રેફરન્સ આપે છે જેમાં કૃષ્ણજી અર્જુનને કહે છે કે હું કાળ છું, રાઈટ, અને મૃત્યુ બનીને બધાનું ભક્ષણ કરવા માટે આવે છે, રાઈટ. એ સરસ આપણે સાંભળ્યું હતું 11મા અધ્યાયમાં. સો અલ્ટિમેટલી શું બનાવશે? ક્ષયાય જગતો હિતા. સંસારનો વિનાશ કરવા માટે. અત્યારે એટલા અણુબોમ્બ છે કે કદાચ અસંખ્ય વખત પૃથ્વીનો વિનાશ થઈ શકે, રાઈટ. સો વોટ વી આર ડુઈંગ અલ્ટિમેટલી આફ્ટર ડુઈંગ ધીસ ઓલ ધીસ ઉગ્ર કર્મ? વિનાશ. ક્ષયાય જગતો હિતા. અહંકારમ બલમ દર્પમ કામમ ક્રોધમ ચ સંશ્રિતા મમાત્મ પરદેહેષુ પ્રદિશ્વિન્તો અપિશુયતા. અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધ થી મોહિત થઈને આસુરી મનુષ્યો પોતાના શરીરમાં અને બીજાના શરીરમાં રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની નિંદા કરવી. બીજાની નિંદા કરવી એટલે ખાલી એ વ્યક્તિની નિંદા કરવી નહીં, એના શરીરમાં ભગવાન વસેલા છે એઝ અ પરમાત્મા, રાઈટ. આપણે એમની ઈર્ષા કરીએ એટલે શું થાય કે આપણે ભગવાનની ઈર્ષા કરી રહ્યા છીએ અને આપણે ધર્મની નિંદા કરીએ છીએ, રાઈટ. આ એક વ્યક્તિ છે જેણે ભગવાનની ખૂબ ઈર્ષા કરી હતી. કઈ ઘટના છે? કોણ કહેશે? શિશુપાલ વધ. આ બહુ સહેલો સવાલ છે. બોલો બોલો. મનદીપ પ્રભુ બોલે છે. શિશુપાલ વધ. કોણ? શિશુપાલનું વધ. શિશુપાલનો વધ. યસ પ્રભુ, યસ. તો શું હતું એ ઘટનામાં? 2 લીટીમાં કહી દો હાલો. એવું હતું કે જયારે શિશુપાલ જન્મ્યો હતો ત્યારે એને 4 હાથ અને એવું હતું અને ઓલું થઈ ગયું હતું કે એની માતા ગભરાઈ ગઈ હતી. તો એમને કોઈ જ્યોતિષને કેમ બતાવ્યું હતું, તેણે કીધું કે એનો જે સંહારક હશે એ જયારે આવશે ત્યારે એના 2 હાથ નીકળી જશે. તો જયારે કૃષ્ણજીની સામે આવે છે એ તેના 2 હાથ પડી જાય તો એમની માને ખ્યાલ આવી જાય કે આ કૃષ્ણ જ છે, આનો ઓલો કાળ છે. પછી એટલે કૃષ્ણજીને વાત કરે છે કે ભાઈ આ શું છે. તો કૃષ્ણ ભગવાન એને આશ્વાસન આપે છે કે હું તમારા દીકરાના 100 ઓલા માફ કરીશું. તો જયારે 100 પૂરા થાય પછી સુદર્શન ચક્ર થઈ જશે કૃષ્ણ ભગવાન. હા, બરાબર છે. અને પછી એને મારે છે, બરાબર ને? બરાબર. ઓકે, થેન્ક્સ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, થેન્ક યુ મનદીપ પ્રભુ, તમે બરાબર સમજાવ્યું છે. સો અભય પ્રભુ લખે છે કે મારી પાસે હિન્દી ને ગુજરાતી બંને છે. હરી બોલ. અને હર્ષા વૈદ્યા લખે છે કે મારે લેવાની છે. હરી બોલ. પ્લીઝ કોન્ટેક્ટ મી ઓર સેન્ડ મેસેજ. કંઈક કરીશું. તમારો નંબર કે કંઈક મોકલાવજો. પાસે હિન્દી તો છે પ્રભુજી, મારી પાસે હિન્દી છે પણ મને ગુજરાતી લેવી છે. એટલે ગુજરાતીમાં હું મારે જરૂર જોઈએ જ છે. એટલે હું હા જી. તમે ક્યાંથી બોલો છો માતાજી? હું ભરૂચ રહું છું ગુરુજી, ભરૂચ રહું છું. હાજી. સરસ. થઈ જશે.
સેપરેટલી તમને મેસેજ કરી દઈશું, હો ને? હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આસુરીયોની માં પન્ના મૂઢા જન્મની જન્મની મામ પ્રાપ્યેવ કૌંતેય તતો યાન્ત્ય ધમામ ગતિ. ઓ માય ગોડ, જોરદાર સ્ટેટમેન્ટ છે ભગવાને આપ્યું છે. આસુરીમ યોનિમાં પન્ના, કેવી આસુરી યોનિમાં જન્મ આપે ભગવાને. મૂઢ લોકો જે માનવા જ તૈયાર ના હોય કે આ સંસારમાં ભગવાન છે ને કંટ્રોલ કરી રહ્યા છે. શું જન્મની જન્મની વારે વારે અનેક વાર આસુરીઓનીમાં જન્મ મળે. કેમ? કારણ કે આપણે એવું જોઈએ છે, આપણે ભગવાનને ભૂલવું છે તો ભગવાન ફેસિલિટી આપે છે. ઓકે, ફરગેટ મી, યુ ડોન્ટ વોન્ટ ટુ રિમેમ્બર મી, ધેન આઈ વિલ હેલ્પ યુ ટુ ફરગેટ મી. રાઈટ? જે કરવું હોય એની ભગવાન આપણને ફેસિલિટી આપે, ધેન યુ બીકમ રાક્ષસ. ભગવાન છે. મામ પ્રાપ્યેવ કૌંતેય તતો તમામ ગતિ. કેવી ગતિ? અધમામ ગતિ. Attaining repeated birth among the species of demoniac life, O son of Kunti, such person can never approach me. મામ પ્રાપ્તેવ કંતેય, કદી મને ન મેળવી શકે, કારણ કે એને મને મળવું નથી. તો એની વ્યવસ્થા એવી કરી આપું કે મને મળે જ નહીં. જે કોઈ એવું ચાહતું હોય કે ભગવાન સિવાયનું જ જગત હોવું જોઈએ અને પોતપોતાના બળે જેટલું થાય એટલું કે ને સર્વાઈવલ ઓફ ધ ફિટેસ્ટ, તો હું જેટલો ફિટ છું સર્વાઈવ કરું, તો ભગવાન કહે ઓકે, then you continue, fighting, you continue surviving, right? તો અધમામ ગતિ, શું કહે છે? મોસ્ટ એબોમિનેબલ ટાઈપ ઓફ એક્ઝિસ્ટન્સ, એટલું ખરાબમાં ખરાબ એક્ઝિસ્ટન્સ મળે. ત્રિવિધમ નરક સેદમ દ્વારમ નાશન આત્મનમ કામસ તથા કામ ક્રોધસ તથા લોભ તસ્માત તેતત્રયમ ત્યજેત. નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. સાણા મનુષ્ય તેનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી આત્માનું પતન થાય છે. તો આમાં કઈ સમજાવવાનું ખાસ છે નહીં, બધાને ખબર છે, રાઈટ? ઓકે, જે કૌરવો હતા ને એમનામાં 3 હતા. જુઓ, એક તો એમને દ્રૌપદી પ્રત્યે ખૂબ વાસના હતી, એટલે કામ જે છે ઓલરેડી હતો એમના, રાઈટ? આ વસ્ત્રાહરણનું જે વિચાર છે ક્યાંથી આવે? પોતાના જ કુટુંબની એક પુત્રવધુના વસ્ત્રાહરણનો વિચાર, એ પણ સભાની વચ્ચે. એટલી બધી વાસના, કામ હોય તો જ કોઈને વિચાર આવે, બરાબર? એમનામાં આ હતું. બીજું, એમનામાં ક્રોધ હતો, પાંડવો પ્રત્યે ખૂબ ક્રોધ હતો કે ક્યાંથી આ લોકો આટલા બધા ભગવાનના ભક્ત છે, પાડી દેવા જોઈએ એમ. તો એ ક્રોધ હતો, ગુસ્સો હતો. અને હસ્તિનાપુરનું રાજ્ય, હસ્તિનાપુર એટલે એ વખતે એવું હતું કે there was an emperor who was ruling entire earth, બરાબર? બીજા બધા રાજાઓ હોય નાના મોટા, પણ there was a supreme person, king, which is called emperor. એને હસ્તિનાપુરનું રાજ્ય તરફ બહુ લોભ હતો, રાઈટ? તો આ 3 હતા એટલે એમનું પતન થયું. મનુષ્યમાં 4 ખામી રહેલી છે, આપણા બધામાં, મારામાં છે, અને મારે વિચાર કરવો જોઈએ કે આ કઈ કઈ ખામીઓ છે. પ્રભુપાદ આના એક્સપ્લેનેશનમાં સમજાવે છે. કામ, ક્રોધ, લોભ જે છે એ કેમ જાગે છે? કારણ કે આપણામાં 4 ખામી રહેલી છે. એક તો આપણે હંમેશા ભૂલ કરીએ છીએ, ટુ કમિટ મિસ્ટેક. ટુ એર ઇઝ અ હ્યુમન, એવું કોઈ ફિલોસોફર લખીને ગયા છે, રાઈટ? તો મિસ્ટેક કરવી એ આપણો, જેને કહેવાય ને કે જન્મસિદ્ધ અધિકાર નહીં, જન્મસિદ્ધ અધિકાર આપણામાં રહેલી ખામી છે. પછી બીજું, આપણી ઇન્દ્રિયો જે છે, આપણી સેન્સીસ જે છે, ઇનકમ્પ્લીટ છે, ઇમ્પરફેક્ટ સેન્સીસ. એટલે લાઈક એક એપલ હોય અને એપલ એક સાઈડથી ખાધેલું હોય ને પછી મને આમ ઊંધું કરીને બતાવે તો બીજી સાઈડ જે ઇન્ટેક્ટ હોય મને એવી જ દેખાય, મને પેલી બાજુનું દેખાતું નથી, રાઈટ? એટલે બીજું કે લોકો એમ કે મને મારી નજર ઉપર બહુ ભરોસો છે, મેં એકવાર જોયું ને એટલે પરફેક્ટ. અરે ભાઈ, નજર ક્યારે કામ લાગે? જ્યારે પ્રકાશ હોય તો કામ લાગે, રાઈટ? રાતના અંધારામાં નજર ગમે તેવી કામ લાગવાની છે? નથી લાગવાની. ઇટ ઇઝ ડિપેન્ડન્ટ, ઇનકમ્પ્લીટ છે, ઇમ્પરફેક્ટ છે. મારી બધી ઇન્દ્રિયો ઇમ્પરફેક્ટ છે. અન્યને છેતરવાની વૃત્તિ, હંમેશા આઈ વોન્ટ ટુ ચીટ અધર્સ. આપણને લાગે ના ના હું તો બહુ સારો છું, હું કોઈને ખરાબ કરું નહીં, હું તો સત્યનો એ ના. આપણા બધામાં થોડી મોટી માત્રામાં વસ્તુ રહેલી છે, ટુ ચીટ અધર્સ, રાઈટ? આઈ લવ યુ વેરી મચ. અંદર આપણામાં શું ભાવના હોય? એક્સપ્લોઇટ કરવાની ભાવના હોય, રાઈટ? સો ચીટ અધર્સ. ચોથું, ભ્રમિત, એટલે હંમેશા મને ભ્રમણા રહે કે હું જ કાંઈક છું, હું જ કાંઈક કરી શકું, અથવા તો બીજી જાતની ભ્રમણા કે અહીંયા આગળ આ જગતમાં કોઈનું કાંઈ ચાલતું નથી, જેનું જેટલું દોડે એટલું દોડાઈ લેવાનું, રાઈટ? મારે એની તલવાર, જેની લાઠી એની ભેંસ, 4 જાતની ભ્રમણા હોય આપણને, રાઈટ? અહીંયા આગળ આ પિક્ચર દેખાય છે, પિક્ચરમાં ખબર પડે કે આ આડું પડેલો ત્રિકોણ છે કે ઊભો ત્રિકોણ છે, ખબર ના પડે, ઇલ્યુઝન છે, રાઈટ? સો આ બધાના કારણે આપણને જે છે એવું થાય છે. ઓકે, કમિંગ ટુ બેક, સત્ય યુગમાં જે
એક આ ઘટના છે. ભગવાન જે છે વરાહદેવનું અવતાર લઈને આવે છે. કેશવ રૂપ કેશવ ધૃત સુકર રૂપ જય જગદીશ હરે જય જગદીશ હરે જય જગદીશ હરે. સુકર રૂપ નહીં, ભગવાનની ઈચ્છા થાય એવું રૂપ લે, રાઈટ? આપણને એમ થાય કે અરે યાર કઈ કઈ ભૂલેલું સ્વરૂપ. યસ યસ સુકર વરાહદેવ જેને કહેવાય છે, માછલી રૂપે પણ ભગવાન જન્મ્યા છે, રાઈટ? સો મેની એનીવે સત્યયુગમાં ભગવાન જન્મ્યા વરાહ તરીકે અને હિરણ્યાક્ષ નામના દૈત્યનો વધ કર્યો. બંને જુદા જુદા ગ્રહો પર વસતા હતા, રાઈટ? તો દેવ અને દાનવ આટલી દૂરી હતી, રાઈટ? ત્રેતાયુગ આવ્યો જેમાં રામ અને રાવણ, રાઈટ? રામ અને રાવણ બંને અલગ અલગ દેશમાં વધતા હતા. એક જ ગ્રહ પર હતા, પૃથ્વી ગ્રહ પર. દાનવ જે હતા એ લંકામાં રહેતા હતા અને દેવ જે હતા આપણા જે ભગવાન જે છે એ અયોધ્યામાં રહેતા હતા, રાઈટ? એટલે જુદા જુદા દેશમાં રહેતા હતા. દ્વાપર યુગ આવ્યો. દ્વાપર યુગમાં પાંડવો અને કૌરવો એક જ દેશમાં, એક જ પરિવારમાં, દેવો અને દાનવો કહી શકાય, રાઈટ? પાંડવો જે હતા એ દેવો સમાન હતા, એમનામાં દૈવી ગુણો હતા અને કૌરવોમાં આસુરી ગુણો હતા, રાઈટ? હરે કૃષ્ણ. છો ને ભાઈ? હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, થેન્ક યુ, થેન્ક યુ. પણ કળિયુગ આવ્યો. કળિયુગમાં દાવ થઈ ગયો. દાનવ પણ અંદર ઘૂસી ગયો મારી અંદર અને દૈવી ગુણોને થોડા ઘણા હતા ને એને હટાઈ રહ્યો છે દાનવ, બરાબર? સો કળિયુગમાં આપણી અંદર દાનવ છે. આપણને એવું લાગે ના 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 ભાઈ હું તો બહુ સારો છું. ના, આપણામાં થોડી બધી માત્રામાં ડેફિનેટલી દાનવ છે, બરાબર? તો આ એક જસ્ટ સિમ્પલ કે સત્યયુગમાં વરાહદેવ હિરણ્યાક્ષ જુદા જુદા ગ્રહો ઉપર રહેતા હતા, દેવ ને દાનવ. ત્રેતાયુગમાં રામ ને રાવણ અલગ અલગ દેશમાં રહેતા હતા. દેવ અને દાનવ જે છે અથવા તો આસુરી અને દૈવી પ્રકૃતિ અલગ અલગ હતી. દ્વાપર યુગમાં બંને એક કુટુંબમાં, એક જ કુટુંબ મતલબ એક જ જીન્સ હતું, બરાબર? એક જ જમીનમાંથી જન્મેલા કુરુવંશ. કુરુવંશ કે તો પાંડવો પણ એના ને કૌરવ પણ એના. ભલે આ તો કૌરવ ને કૌરવ પણ પાંડવ્સ વેર ઓલ્સો કુરુસ, રાઈટ? તો બંને એક જ કુટુંબમાં હતા પણ એકમાં ખૂબ દૈવી પ્રકૃતિ, ટોટલ દૈવી, રાઈટ? ઓલરેડી ભગવાને અર્જુનને સર્ટિફિકેટ આપી દીધું અને કૌરવોમાં દાનવી હતી. કળિયુગમાં તો આ મારી અંદર જ ક્રોધ છે, થોડો મારી અંદર જ થોડો લોભ છે, થોડી ઈર્ષા છે, વાસના છે, થોડી વધારે પણ હોય, રાઈટ? એટલે દાનવ મારી અંદર આવી ગયો છે સેમ વ્યક્તિમાં. એટલા માટે આપણે એનાથી મુક્ત થવાનું છે. ભગવાન કહે છે એતર વિમુક્ત કૌંતેય તમોદ્વારે સ્ત્રીભિવ નરઃ. આ 3 નરકના દ્વારથી બચવાનું છે. આચર્યાત્મન શ્રેય તતો યાતિ પરામ ગતિ. અને આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે તો ક્રમશઃ જે છે પરમ ગતિને પામે છે. આપણે કળિયુગમાં શાસ્ત્રો પાસે જતા નથી કારણ કે આપણી પાસે ગૂગલ બાબા છે. કાંઈ પણ જાણવું હોય ટક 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 ગૂગલ બાબામાં નાખો એટલે મળી જાય. કારણ કે આપણે શાસ્ત્રમાં માનતા નથી. ભગવદ્ ગીતા આપણે ખોલવી નથી. ભગવદ્ ગીતાનો આટલો ફ્રી ક્લાસ ચાલે છે તો 20 ક્લાસ થઈ ગયા, હજી માત્ર આપણે 5.5 કે 6 લાખ સુધી પહોંચ્યા છીએ. શું કામ આપણે 5-6 કરોડ સુધી નથી પહોંચતા? ગુજરાતીના આપણા ખાલી ગુજરાતીના આપણા 6-7 કરોડ લોકો ખાલી ગુજરાતમાં અને બહાર પણ કદાચ એટલા જ હશે. પણ શું કામ આપણું રજીસ્ટ્રેશન જે છે હજી પણ 500 ની આસપાસ, નથિંગ મોર. વાય? અને ધેટ ઓલ્સો વી હેવ ટુ ડુ સો મચ એફર્ટ. એના માટે ઘણું બધું જેને કહેવાય પ્રમોશન કરવું પડે, રાઈટ? બીકોઝ ગૂગલ બાબા અને જાત જાતના લોકોને બીજા બધા સોર્સિસમાં રસ છે પણ ભગવદ્ ગીતા જે છે જે આદ્ય જ્ઞાન આપે છે એમાં રસ નથી. ય શાસ્ત્ર વિધિ મુત્સૃજ્ય. ભગવાન કહે છે શાસ્ત્ર જે છે મેં બનાવ્યા છે. વર્તતે કામ કારત ન સિદ્ધિમ વાપનોતિ ન સુખમ ન પરાંગતિ. જો હું આ શાસ્ત્ર નહીં વાંચું અથવા તો એને અધ્યયન નહીં કરું, એને જાણવાનું એને સાંભળવાનો પ્રયત્ન નહીં કરું તો ભગવાન શું કહે છે? સુખ પણ નહીં મળે અને મર્યા પછીની ગતિ જે પરમ ગતિ કહેવાય એ પણ નહીં મળે. ભગવાન કહે છે, બરાબર? તો હું ભગવદ્ ગીતાનું જ્ઞાન કેમ વારંવાર મારે ડૂબકી મારવી જોઈએ? શું કામ? એવરી ડે રોજ જે મારવી જોઈએ. કેમ? તો મને સુખ પણ મળશે અને મારી પરમ ગતિ પણ થશે. એટલા માટે તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે કાર્ય વ્યવસ્થિતો જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમ ઇર્હાર્હસી. રાઈટ? જે મનુષ્ય શાસ્ત્રના નિયમો પરથી સમજવું જોઈએ કે મારું કામ શું છે અને શું મારે ન કરવું જોઈએ અને એ રીતે કર્મ કરવું જોઈએ. તેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકાય. તો અહીંયા આગળ કોણ છે અને કોની પાસે શીખી રહ્યા છે? કોઈને ખબર છે? શાસ્ત્ર શીખી રહ્યા છે. બોલો, કોણ શીખી રહ્યા છે? હરે કૃષ્ણ.
સંદીપ હરે અને કૃષ્ણ ઋષિ. પ્રભુ. કૃષ્ણ બલરામ અને સંદીપ કૃષ્ણ અને કૃષ્ણ ભગવાન અને બલરામ. કૃષ્ણ અને બલરામ. બલરામ અને સંદીપ સંદીપની ઋષિ. સંદીપની ઋષિ ના આશ્રમમાં કૃષ્ણ અને બલરામ ભણી રહ્યા છે. ચાલીસે 40 જણાના મોંમાંથી જવાબ આવવો જોઈએ ને કે કૃષ્ણજી સંદીપની કૃષ્ણ ભગવાન અને બલરામજી ને સંદીપની ઋષિના આશ્રમમાં ભણે છે ત્યારનો સીન છે. થેન્ક યુ તો ભગવાન બરાબર. ભણ્યા છે શું કામ? એમને કઈ જરૂર છે પણ એમને દાખલો બેસાડવો આ કરવું જરૂરી છે. તો કલિયુગમાં આપણી અંદર રાક્ષસો જે છે એને કેવી રીતે દૂર કરવા તો એનો આ રસ્તો છે. શું રસ્તો છે કે ભક્તોનો સત્સંગ કરવો અને ભક્તિમય સેવા જે છે ધીમે ધીમે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ લઈએ, ભગવદ્ ગીતાના જ્ઞાનમાં આપણે ભાગ લઈએ, એનાથી આપણો જે છે આ આસુરી ભાવ જે છે એ વિનાશ પામશે અને આપણે દૈવી પ્રકૃતિ અર્જુનના જેવી વિકાસ પામી શકીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.